નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિટ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને પોડકાસ્ટ ડાયરીઝના નવા પાનામાં તમારું ફરીથી સ્વાગત છે. આશા છે તમને અમારા પોડકાસ્ટ ગમતા હશે, કારણ કે અહીંયા આપણે જાણીતા અને માનીતા ગુજરાતીઓને બોલાવીએ છીએ, ખાસ કરીને ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને. હવે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોમાં ફક્ત એક્ટર્સ, ક્રૂ અથવા તો ડાયરેક્ટર, પ્રોડ્યુસર, મ્યુઝિક ડાયરેક્ટર એ બધા નથી હોતા. એની સાથે સાથે પણ ઘણા અને મહત્ત્વના લોકો જોડાયેલા હોય છે, અને એમાંથી એક મહત્ત્વનું પાસું હોય છે PR અથવા તો માર્કેટિંગ, અથવા તો જે પ્રીમિયર શોઝ ઓર્ગેનાઇઝ થતા હોય છે એ લોકો. તો પ્રીમિયર શોઝ વિશે ઘણા બધાને ઉત્કંઠા હોય છે જાણવાની, એ શું હોય છે, શા માટે થાય છે, કેવી રીતના એરેન્જ થાય છે. આ બધી જ વાત આપણે આજે આ પોડકાસ્ટમાં જાણીશું. એટલે છેક સુધી રહેજો, અને પોડકાસ્ટ તમને કેવું લાગ્યું એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. પહેલી વાર આવો છો કે કાયમ આવો છો અને સબસ્ક્રાઈબ કરવાનું રહી જાય છે, તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. આ પોડકાસ્ટમાં ખૂબ મજા આવવાની છે. કેમ આવવાની છે? કારણ કે આપણી સાથે છે શ્રી ચેતન ચૌહાણ, જે ગુજરાતી ફિલ્મો વગેરે વધુ તો એ આપણને કહેશે કે શું છે, એ પોતે જ કહેશે, પણ ગુજરાતી ફિલ્મોના પ્રીમિયર ઓર્ગેનાઇઝ કરવાના અને PR બાબતે એક ખાસા એવા એક્ટિવ છે, અને એ ખૂબ આ કાર્ય કરી ચૂક્યા છે ભૂતકાળમાં. તો ચેતનભાઈ, તમારું ખૂબ ખૂબ પહેલાં તો સ્વાગત. થેન્ક યુ સિદ્ધાર્થભાઈ, થેન્ક યુ વેરી મચ. તો આપણે તો ઘણા વર્ષોથી એકબીજાને ઓળખીએ છીએ, એટલે હું એટલું જાણું છું કે આ બિઝનેસમાં આવ્યા પહેલાં તમે એન્ટરટેનમેન્ટમાં આઈ થિંક નહોતા, પણ મીડિયા સાથે સંકળાયેલા. યસ યસ તો એ શું હતું? સો મારી કરિયરની શરૂઆત થઈ હતી, આઈ સ્ટાર્ટેડ વિથ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા. એટલે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં હું અહીંયા અમદાવાદમાં જ આઈ વોઝ ઇન ઇન્સ્ટિટ્યુશનલ સેલ્સ. એટલે અમારું શું હતું કે બેઝિકલી બ્રાન્ડ રિલેટેડ એક્ટિવિટીઝ હોય. એ વખતે there was a paper called વી વન્ડર, જે સ્કૂલમાં જતો હતો. એની એક્ટિવિટીઝ કરવાની, એના ઇવેન્ટ્સ કરવાના હોય, ફિલ્મફેર, ફેમિના, મેગેઝિન્સ, એની એક્ટિવિટીઝ, સેલ કઈ રીતે વધે. સો પ્રોડક્ટ રિલેટેડ. સો આઈ હેડ સ્પેન્ડ અરાઉન્ડ 10 years ઓલમોસ્ટ વિથ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, BCCL ગ્રુપ. અને ઓફકોર્સ એમાં બહુ શીખવા મળ્યું, બ્રાન્ડિંગ શું છે, કઈ રીતે છે. સો 1996 to 2006 આઈ વોઝ વિથ ટાઈમ્સ, અને ઓલમોસ્ટ 10 વર્ષ એમાં બહુ જ શીખવા મળ્યું. એટલે આઈ મીન ઇટ્સ અમેઝિંગ એક્સપિરિયન્સ વર્કિંગ વિથ ટાઈમ્સ ગ્રુપ. ઓફકોર્સ એટલે ટાઈમ્સવાળા જેટલા આટલો ટાઈમ કાઢીને નીકળ્યા હોય ને, એ લોકો હંમેશા એવું કહેતા હોય કે અમારા લોહીમાં અંદરથી ટાઈમ્સ નીકળશે. ઇટ ઇઝ લાઈક દેટ. સો દેટ ઇઝ અ વન્ડરફુલ એક્સપિરિયન્સ વર્કિંગ વિથ ટાઈમ્સ ગ્રુપ. એન્ડ દેન એના પછી આઈ વોઝ, એ વખતે થોડું બૂમ હતું રિટેલ. સો આઈ મૂવ ટુ રિટેલ. સો આઈ વર્ક ફોર રિલાયન્સ વેબ સ્ટોર્સ, ADAGના અંડરમાં હતા. સો આઈ વોઝ અ MSM માર્કેટિંગ મેનેજર ફોર ગુજરાત region. Then Pantaloon, I was there. I launched Brand Factory as a product here. પછી retail marketing is different marketing. Retail marketing is more on a Excel sheet. You know, which brand, which product, કઈ જાય છે, કસ્ટમર સ્ટોરમાં આવીને લેફ્ટ જાય છે કે રાઈટ જાય છે, એટલી બધી વસ્તુઓ હતી. અને આઈ સેડ, ભાઈ, store is not what my forte is. I mean, I am somebody who can be in the field. એટલે આઈ હેવ ડિસાઇડેડ કે ચલો ભાઈ મૂકો આને. અને બાય ધ ટાઈમ એ લેવલનું પેકેજ થતું કે ગુજરાતમાં નોબડી વોઝ મેચિંગ માય સેલરી. સો દેન આઈ મૂવ બેક ટુ મીડિયા અગેન, એન્ડ દેન આઈ ગોટ અ ગુડ બ્રેક વિથ મિડ ડે, ગુજરાતી મિડ ડે. સો હું 2 વર્ષ ઓલમોસ્ટ આઈ વોઝ દેર ઇન મિડ ડે મુંબઈ. સો મુંબઈમાં મિડ ડેમાં, ગુજરાતી મિડ ડેમાં મારો પ્રોફાઇલ હતો a bridge between sales and editorial team, where I have to do activities, events, promotions, કે સેલ્સ વધે અને એડિટોરિયલી એન્ગેજમેન્ટ થાય. જે અત્યારે બ્રાન્ડ એક્ટિવેશન કહો કે આ બધી ઘટના જે આપણે કહીએ છીએ, બધું ગ્રેજ્યુઅલી ઇટ સ્ટાર્ટેડ બિલ્ડિંગ. એન્ડ after 2 years I thought, let's go back again to Ahmedabad with some family commitments. PR was my forte. Basically આપણે તો માર્કેટિંગના માણસ છીએ, એટલે આઈ થોટ ચલો લેટ્સ સ્ટાર્ટ અ PR એજન્સી. સો 2009 આઈ સ્ટાર્ટેડ માય PR એજન્સી, પ્રમોશન્સ રેડીફાઇન. એન્ડ ગ્રેજ્યુઅલી સિનેમામાં પહેલાંથી જ ઇન્ટરેસ્ટ હતો. જ્યારે અમે ટાઈમ્સમાં હતા ત્યારે પણ વી હેવ ડન લોટ ઓફ ફિલ્મ પ્રીમિયર્સ એટ આર વર્લ્ડ. યુઝ ટુ ડુ અ લોટ ઓફ ફિલ્મ પ્રીમિયર્સ આર વર્લ્ડમાં, ગાંધીનગરની પાસે.
ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ્સ બહુ કર્યા. હું પર્સનલી CFSI ચિલ્ડ્રન ફિલ્મ સોસાયટી જોડે કનેક્ટેડ હતો. એ લોકો માટે મેં બધા ઘણા ફિલ્મ ફેસ્ટિવલ્સ કર્યા છે અક્રોસ ઇન્ડિયા. અને પછી મને એવું થયું કે ભાઈ આપણે સિનેમામાં પેશનેટ છીએ તો પછી આપણે એના ઉપર કામ સ્ટાર્ટ કરીએ. અને પછી લેટર ઓન પહેલી ગુજરાતી ફિલ્મ હતી હેપી ફેમિલી પ્રાઇવેટ લિમિટેડ. 2013થી આઈ હેવ સ્ટાર્ટેડ લિટલ એક્સપાન્ડિંગ કે આ એક એરિયા છે જેમાં કામ થઈ શકે છે. સો 2013થી આઈ હેવ સ્ટાર્ટેડ વર્કિંગ. એટલે 2012માં એ રીતના કેવા 11-12માં ગુજરાતી સિનેમાનો રિવાઇવલ શરૂ થયો. યસ. ને તમે 2013થી જ જોડાઈ ગયા. હા, એટલે આશીષભાઈએ ફિલ્મો બનાવી હતી. અભિષેક હેઝ સ્ટાર્ટેડ, અભિષેક જૈન, અને ગ્રેજ્યુઅલી પીપલ હેવ સ્ટાર્ટેડ એ વખતે તો લાઈક અર્બન રૂરલના ડિફરન્સીસ હતા. જો કે હવે તો સિનેમા ઇઝ સિનેમા. ફોર દેટ મેટર હું તો એવું કહીશ કે ગુજરાતી કે હિન્દી હું નથી કહેતો, સિનેમા ઇઝ સિનેમા. સિનેમા ઇઝ વન લેંગ્વેજ. અને ગ્રેજ્યુઅલી થિંગ્સ હેવ સ્ટાર્ટેડ. મેં પણ શીખ્યું ને હજી પણ શીખી જ રહ્યો છું, એટલે એવું ના કહી શકું કે ભાઈ આઈ એમ પરફેક્ટ. સો અલ્ટિમેટલી આઈ વિલ ટેગ માય સેલ્ફ એઝ અ પબ્લિસિસ્ટ વેર આઈ સી ધ ફિલ્મ, આઈ વર્ક ઓન અ ફિલ્મ, આઈ સી ધ ફિલ્મ અને ફિલ્મનું PR અને માર્કેટિંગ. કેમ કે PR પહેલાં એક જમાનો અલગ હતો, અત્યારે એક આખો દોર બદલાઈ ગયો છે કે મીડિયા બધું પેડ થઈ ગયું છે ઓબ્વિયસલી, વિચ ઇઝ ઓલ્સો નોટ ગુડ, સ્પેશિયલી ફોર રિજનલ સિનેમા. મને બહુ જ કમ્પ્લેન છે, પણ દેર ઇઝ નો યુનિટી ફોર ભેગું નથી થતું, એક વોઇસ આઉટ નથી થતું. અધરવાઇઝ દેર ઇઝ તમે કોઈ પણ આજે છાપું ઉઠાવો, ગુજરાત સમાચાર ઓર ભાસ્કર ઓર સંદેશ, they always write about Bollywood or national cinema, but why don't you write about Gujarati cinema? ગુજરાતી સિનેમા વિશે તમે કેમ કંઈ નથી લખતા? જ્યારે કોઈ એક પ્રોડ્યુસરે પિક્ચર બનાવ્યું હોય, સોરી સ્ટ્રેટ વે આપણે ચાલુ કરી દીધું છે તમારા સવાલ અને કનેક્ટ કર્યા વગર, પણ આ બધું કનેક્ટ થઈ રહ્યું છે ને અંદર છે એટલે કાઢી રહ્યો છું કે જ્યારે કોઈ એક ફિલ્મ બની ગઈ હોય અને જ્યારે એ પ્રોડ્યુસર એક જમાનામાં કરતા હતા, ગુજરાતી vernacular paper used to support Gujarati cinema, Gujarati films nicely. એક કવરેજ આવી જતું હતું, પ્રેસ કોન્ફરન્સ થતી હતી, મેઇનલાઇન મીડિયા આવી જતા હતા, ચેનલ્સ આવી જતી હતી. અને અહીંયા આપણું પહેલું જ પોડકાસ્ટ હતું સંદીપભાઈ પટેલ, રાઈટ, એમાં એમણે કહ્યું કે હું જાતે લખીને આપવા જતો કે પ્લીઝ રાઈટ આ લખો ને, આ છાપો ને, આ છાપો ને. રાઈટ, અંદર એટલે પ્રોડ્યુસર્સ પોતે પણ મહેનત કરતા. હા, અને બધાને એટલે એમાં કેવું છે કે તમે ગુજરાતમાં જો અત્યારે તમારે ગુજરાત 6-7 કરોડ લોકો સુધી પહોંચવું હોય તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ માર્કેટિંગ પોઈન્ટ ઓફ વ્યૂ. એટલે તમારે માસ મીડિયા પકડવું પડે. વોટ ઇઝ માસ મીડિયા? માસ મીડિયા ઇઝ પ્રિન્ટ મીડિયા. પ્રિન્ટ મીડિયા જો આપણો હાથ પકડી લે ગુજરાતી ઇન્ડસ્ટ્રીનો, જે નથી થયું હજી સુધી, ઓનેસ્ટલી એવરીથિંગ ઇઝ પેડ. ઘણી વખત તો એવું થયું છે કે ગેટ ઉપરથી એવું કહેવામાં આવે, બિચારા પ્રોડ્યુસરને ખબર ના હોય, કોઈએ કીધું કે હા થઈ જશે, ટીમની અંદર કે મને પેલો ઓળખે છે, આ એડિટરો કે આ એડિટોરિયલમાં આ માણસ ઓળખે છે, પણ તમે જાઓ ત્યારે તમને ના ભાઈ માર્કેટિંગ ડીલ નથી થઈ. સો દેર હેઝ ટુ બી તમારે રૂપિયા ખર્ચવા પડશે તો તમને અહીંયા એન્ટ્રી આપવામાં આવશે. તો તમે વાય યુ રાઇટ અબાઉટ બોલિવૂડ, ખેર ત્યાં પણ પેડ કદાચ થતું હશે ડેફિનેટલી. એટલે હવે આખો સિનારીઓ બદલાઈ ગયો છે. એટલે હવે જો કોઈ પ્રોડ્યુસરે ફિલ્મ બનાવી હશે તો એને એ ધ્યાનમાં રાખવું પડશે. સ્ટીલ I want to give advice to the Gujarati print media, Gujarati channels and FM radio stations. Exactly. That you come one step forward, તો પ્રોડ્યુસર બિચારો એક સ્ટેપ ફોરવર્ડ આવશે. પ્રોડ્યુસરે ફિલ્મ અનાઉન્સ કરી છે કે મારી આ ફિલ્મ આ તારીખે આવે છે, એટલું તો છાપો તમે. પછી તમે પ્રોડ્યુસર પાસે જાઓ અને તમે એને કહો કે મારું આ પેકેજ છે, આ પેકેજ છે, આ પેકેજ છે, 1 2 3 4 5. યુ ડિસાઇડ where you want to spend based on a capacity. બધા પ્રોડ્યુસરની કેપેસિટી 1.5 કરોડ 1 કરોડ માર્કેટિંગ ખર્ચવાની નથી. બિચારાની 5 લાખ કે 10 લાખ હશે તો એ 10 લાખમાં તમને કંઈક તો આપશે જ. તો મેક સમથિંગ કે તમે એક સ્ટેપ આગળ આવો તો પ્રોડ્યુસર એક સ્ટેપ આગળ આવશે એન્ડ ધેન દેર વિલ બી અ બિઝનેસ. ઓબ્વિયસલી 10 પિક્ચર હશે તો 8માં તો તમને ધંધો મળશે, 2નો નહીં મળે તો પણ તમારા માટે તો એમાંથી કંઈક તો શરૂ થશે. સો પણ આ ખબર નથી આ ક્યાં જશે. એક તમે આ FM નું કીધું, તો FM માં ઇન્ટરવ્યુઝ માટે ગુજરાતી મૂવીઝના એક્ટર વગેરે જાય છે. યસ, છેક સુરત સુધી જાય છે. હા હા, પણ ગુજરાતી નવી ફિલ્મ આવનારી એના ગીતો FM પર વાગતા નથી. હા, એટલે આમાં આ બહુ મોટી આવું આપણે મહારાષ્ટ્ર, બંગાળ કે સાઉથના રાજ્યોમાં
કલ્પના જ ના કરી શકીએ. એનું કારણ છે કે ત્યાં રાજ ઠાકરે છે, એટલે રાજ ઠાકરેના એ માણસનો ના હોય તો પણ પ્રજાને સાંભળવું છે. એના માણસનો મરાઠી લેંગ્વેજ પ્રત્યે લોકો એટલા કનેક્ટેડ છે, એટલે જ. એટલે એ ચેનલની કે રેડિયો સ્ટેશનની વિન્ડો ફૂટે જ્યારે કોઈ એક પોલિટિકલ માણસ પથ્થર મારે અને પછી લેંગ્વેજની વાત આવે અને પછી જે રીતે પછી તમારે શું કહેવાય, આપણે એક શબ્દ વાપરીએ છીએ કે ગુજરાતીમાં લખીએ છીએ કે જખ મારીને તમારે સાહેબ એ તમારે ગીત વગાડવા પડશે. અને એવું પણ નથી કે આપણા ગીતો એવા છે. એક્ઝેક્ટલી, બહુ જ સરસ ગીતો આવે છે. એબ્સોલ્યુટલી, આખા આલ્બમ સરસ આવે છે. હવે આટલી મહેનત કર્યા પછી જો ગીત તમે ક્યાં વગાડવા જશો? ચાર રસ્તા ઉપર વગાડવા જશો? એક્ઝેક્ટલી, યુટ્યુબ ઉપર હવે જ્યુક બોક્સ આવી જાય છે. એબ્સોલ્યુટલી. અથવા તો પેલી એપ્સ ઉપર. બટ સ્ટીલ આઈ વિલ સ્ટીલ સે કે એક જમાનામાં માય એફએમ હેઝ સ્ટાર્ટેડ જીએસટી કરીને એમણે કંઈક સ્ટાર્ટ કર્યું હતું. આઈ થિંક માય એફએમ હેઝ સ્ટાર્ટેડ, આરતીબેન હતા એ વખતે, એમને પણ એટલું ઇનિશિયેટિવ લીધું હતું. એમણે મીટિંગ કરી હતી, બધા પ્રોડ્યુસર્સને ભાસ્કરની ઓફિસમાં બોલાયા હતા અને ઘણું કર્યું હતું. અને આઈ થિંક માય એફએમ હેઝ સ્ટાર્ટેડ, રેડિયો સિટી હેઝ ઓલ્સો ગ્રેજ્યુઅલી સ્ટાર્ટેડ. એટલે હું ડેફિનેટલી કહીશ, સી વેન આઈ એમ વર્કિંગ ઓન અ ફિલ્મ પ્રોજેક્ટ, મારું કામ છે મીડિયા બાઇંગ કરવાનું ઓલ્સો. સો વેન આઈ એમ ડુઈંગ અ મીડિયા બાઇંગ, વી અપ્રોચ રેડિયો સ્ટેશન્સ. રેડિયો સ્ટેશન્સને આપણે કહીએ છીએ કે ભાઈ શું છે, તો એ એમ કહે છે કે તમારા ગીત, અમુક રેડિયો સ્ટેશન તમારા ગીત નહીં વાગે કેમ કે અમારે અપ્રુવલ નથી. એક્ઝેક્ટલી. અને પછી એ એમ કહે છે કે એફસીટી તમે લઈ લો, એફસીટીની અંદર ગીત વગાડો. તો ઘણી વખત તમને અમુક ગીતો સાંભળવા મળે છે અમુક ચેનલ ઉપર, એ એફસીટીમાં વાગે છે, તમે પૈસા ખર્ચો. એટલે તમારે છે ને ફ્રી એર ટાઈમ વાળી જે એક ઘટના છે જે તમે બાય કરો છો, જે ઓલરેડી તમે બાય કરો છો, એનો સેકન્ડ્સ આપણે બાય કરીએ છીએ, 10 સેકન્ડ, 15 સેકન્ડ આપણે આપવા પડે, જેમ છાપામાં છે. એક્ઝેક્ટલી. એટલે તમારે ગીત વગાડવા પૈસા આપવા પડે છે. એટલે આવું જ તમે સાઉથમાં ના કહી શકો કે તમિળ ગીતોને અમારા ઉપરથી એપ્રુવલ નથી. એક્ઝેક્ટલી. એટલે આમાં આપણે કેવું છે કે નો ડાઉટ કદાચ આઈ વિશ કે પ્રિન્ટ મીડિયા પણ એનું એક ચેન્જ કરે સિસ્ટમ, રેડિયો પણ એક ચેન્જ કરે સિસ્ટમ. દે શુડ હેવ અ સેગમેન્ટ પ્રિસાઇઝલી કે ભાઈ આ તારીખે આટલા વાગે, આ તારીખે ને પણ નહીં, પણ આપણા જમાનામાં આકાશવાણી, વિવિધ ભારતી પર, જો હું ખોટો નહોતો તો સાંજે પેલું જયમાલા પતે 7 થી 7:30, એ 7:30 થી 8 વાગે ફક્ત ગુજરાતી ગીતો હતા અમદાવાદ ઉપર. હા, એ વખતના ગીતો. યસ યસ. તો આવો પણ એક ટાઈમ સ્લોટ આપી શકે. અને આમ પણ એફએમમાં અડધા કલાકના પ્રોગ્રામમાં 15 મિનિટ તો એડ આવતી હોય છે. 15 મિનિટ. અને બીજું શું છે કે ગીતો ત્યારે આવશે લોકોના, જો કારમાં બેઠા કે ક્યાંક બેઠા એફએમ પર સાંભળશે તો એને મન થશે કે ના, હું ફલાણી એપમાં જઈને આને હું વારંવાર સાંભળું. એબ્સોલ્યુટલી. અને એવા ગીતો છે આપણી પાસે. છે એબ્સોલ્યુટલી. આઈ મીન અમેઝિંગ વર્ક ઇઝ બીન હેપનિંગ. એવરી ફિલ્મ ઇઝ અ ગ્રેટ ફિલ્મ, આઈ વિલ મસ્ટ સે દેટ. એટલે હું ઘણી વખત જોતો હોઉં છું, ઘણા રિવ્યુઅર કે ઘણા પ્રીમિયરમાં ઘણાને દંડા પડતા હોય છે બિચારી ફિલ્મને, પણ હું તો એવું કહીશ કે જેણે બી ફિલ્મ બનાવી હશે એણે દિલથી બનાવી હશે, ભલે બની હશે કોઈ સારી, ખરાબ ફિલ્મ બનાવવા માટે આવતું જ નથી. પેપર ઉપર શું વિચાર્યું હશે અને સ્ક્રીન ઉપર શું જાય છે એની એક જર્ની છે. એકચ્યુઅલી તો એ જ મેઇન ડેસ્ટિનેશન છે જેમાં મોટા મોટા પ્રોડ્યુસરો અને મેકર્સ પણ ગોથું ખાઈ જાય છે. અને આપણી તો ઇન્ડસ્ટ્રી શરૂ થઈ રહી છે. એટલે એવરી ફિલ્મ ઇઝ અ ગ્રેટ ફિલ્મ. તમે ગોલમાલ અગેનનું કંઈક, એટલે મારી પાસે અલ્ટિમેટલી એ રેફરન્સ પણ મને આરતીબેને જ આપ્યો હતો. એમની પાસે કોઈએ અપ્રોચ કર્યો હતો બોમ્બેથી, રિલાયન્સ, આઈ થિંક રિલાયન્સ વોઝ પાર્ટ ઓફ દેટ ફિલ્મ. અને દે અપ્રોચ કે ભાઈ વી વોન્ટ ટુ પ્રમોટ ગોલમાલ અગેન બીકોઝ રોહિત શેટ્ટી હેઝ એન આઈડિયા દેટ વી વોન્ટ ટુ પ્રમોટ અ ફિલ્મ ઇન એવરી સ્ટેટ. કે ભાઈ ગુજરાત હોય તો ગુજરાતી લેવલે એને અમારે પ્રમોટ કરવી છે, તો અમે એને કઈ રીતે કરી શકીએ. એન્ડ આઈ સબમિટેડ માય પ્લાન. અને મેં મારા પ્લાનમાં એવું કંઈ સબમિટ કર્યું હતું કે ભાઈ આઈ વોન્ટ એવરી એક્ટર ટુ સ્પીક ગુજરાતી. સો એન્ટાયર સ્ટારકાસ્ટ એન્ડ દેટ પ્લાન ગોટ અપ્રુવડ બાય રોહિત શેટ્ટી. I was dealing actually with Reliance. Fatima was there. I was dealing with Fatima. Fatima is now with Panorama. So Fatima and me, we worked together. I had sent a plan, and ultimately that was not possible. But it was possible. એક ઘટના શક્ય બની કે અજય દેવગનથી લઈને જેટલી બી સ્ટારકાસ્ટ હતી એ લોકોએ ગુજરાતીમાં ડાયલોગ્સ બોલ્યા, એમના ટ્રેલરના કટ્સ વચ્ચે મૂક્યા. અને એ વખતે આઈ થિંક 2017ની વાત છે. એ વખતે આઈ અપ્રોચ ગુજરાતી એક્ટર્સ, ઘણા એક્ટર્સને મેં અપ્રોચ કર્યા કે ભાઈ આ રીતનું છે અને રોહિત શેટ્ટી
આવી એક પ્લાન કરી રહ્યા છે. તો એ લોકોએ બધાએ મેજોરિટી ઓફ ઇન્ડસ્ટ્રી શેર્ડ ઓન ધેર સોશિયલ મીડિયા, એમના પ્લેટફોર્મ ઉપર એ બધું શેર કર્યું હતું. બધાએ નહોતા શેર કર્યા, અમુક જણાએ ના પાડી હતી એ વખતે, કેમ કે એ વખતે ઘણા લોકો પ્રોફેશનલ બની ગયા હતા આપણા એક્ટરો. સો સમ શેર્ડ, સમ ડિડન્ટ શેર, બટ ઠીક છે, એવરીવન હેઝ ધેર ઇન્ડિવિજ્યુઅલ ચોઇસ. સો ધીસ ઇઝ હાઉ ગોલમાલ અગેન સો વર્ક. રાઈટ. હવે આપણે મેઇન જેની લોકોને ખૂબ ઉત્કંઠા છે, પછી પણ બધું ઘણું આવવાનું છે, પ્રીમિયર. રાઈટ સૌથી પહેલો સવાલ, પછી આપણે એના જુદા જુદા રાઈટ. ગુજરાતી ફિલ્મોમાં પ્રીમિયર હોવા જોઈએ કે નહીં? ડેફિનેટલી હોવા જોઈએ. દેર ઇઝ નો થોટ. શા માટે? એટલે હું તમને કહું ને કે આ યુ આર ઇન અ શો બિઝનેસ, રાઈટ? શો બિઝનેસ તમારે તામઝામ કરવું પડશે, તમારે અવાજ સાઉટ આઉટ કરવું પડશે. તમે લગ્ન કરો છો, તમે બારાત કાઢી, બેન્ડ બાજા બોલાયા, તમે મંડપ કર્યો, લોકોને ઇન્વાઇટ કર્યા, રેડ કાર્પેટ કરી, પેલું ફલાણું એને ફલાણ. હવે આજકાલ તો લગ્નમાં જુઓ તમે, એક વીકના લગ્ન થાય છે, ડેસ્ટિનેશન વેડિંગ ને એમ. સો ટ્રીટ ધીસ એઝ અ મેરેજ, ઇટ્સ અ સેલિબ્રેશન. તમે એક ફિલ્મ બનાવો છો, એટલે ફિલ્મ પ્રોડ્યુસર જ્યારે એક ફિલ્મ બનાવતો હોય તો એની સાથે એ 4 એક્ટર નથી હોતા, એની સાથે 500 જણા કનેક્ટેડ છે. 500 જણાની આશા આની અંદર લાગેલી છે, અને એ બધાના માટે, એટલે આ લગ્ન પછીનું એક રિસેપ્શન હું ગણું છું. તો ચાલો એ માની લીધું કે હોવા જોઈએ, પણ અમુક લગ્નમાં લિમિટેડ ઇન્વાઇટીસ પણ હોય છે. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે ઓન એન એવરેજ હું કહું છું તમારા આટલા અનુભવમાં, પછી એનો બીજો પ્રશ્ન કહીશ. એક ગુજરાતી મૂવીનું પ્રીમિયર હોય તો ઓન એન એવરેજ આપણે માની લઈએ અમદાવાદના પીવીઆરમાં છે, કેટલા લોકો આવતા હશે? એક કેપેસિટી ઉપર ડિપેન્ડ કરે છે, પ્રોડ્યુસરની કેપેસિટી. પ્રોડ્યુસરની કેપેસિટી, જો પીવીઆર બધા જ તમે ઓડી હાયર કરો તો આઈ થિંક અરાઉન્ડ 1200 people you can one go માં invite. Big producers always go with entire lot. પણ પ્રીમિયર હોય છે. હા, ઘણી વખત 2 કે 3 પ્રીમિયર હોય છે, સાંજથી ચાલુ થઈ જતું હોય છે, બીકોઝ મીડિયાના શોઝ પણ રાખવામાં આવે છે. હવે તો ઇન્ફ્લુએન્સર જે છે એ હું આવું છું પછી, એટલે ટૂંકમાં ફિલ્મ આવ્યાના આગલા દિવસે, હવે જો કે શુક્રવારે ચાલુ થયા છે બીકોઝ ઓફ સર્ટન રીઝન્સ, એની પણ આપણે ચર્ચા કરીશું. પણ ચાલો પહેલા ગુરુવારે થતા, તો જે પ્રકારનો રિસ્પોન્સ આપણી મૂવીઝને મળે છે એને ધ્યાનમાં રાખીને 1200-1500 લોકો તો ફિલ્મ આવ્યા પહેલા જ જોઈ લે છે. જરૂરી છે. તો એની પણ પછી કંઈ આગળ વધતું નથી કે આજે હું બોલાવું પ્રીમિયરમાં મારી મૂવીને, તો હું એટલીસ્ટ એવી આશા રાખું કે ચેતનભાઈ મૂવી જોશે, ભલે ખરાબ લાગે પણ ફેસબુક ઉપર કે ઇન્સ્ટા ઉપર કંઈક મૂકશે. એક્ઝેક્ટલી, હું એના ઉપર આવું છું. એનું કારણ છે, જ્યારે રેડિયો તમને અમુક લેવલે સપોર્ટ નથી કરતો, જ્યારે પ્રિન્ટ મીડિયા તમને અમુક લેવલે સપોર્ટ નથી કર્યું, આઉટડોર ઇઝ ટુ એક્સપેન્સિવ, તો મારા માટે જે પેલા ઇન્ફ્લુએન્સર્સ છે કે મીડિયા છે કે જે 1200 લોકો છે, દે આર માય મીડિયા. એઝ અ પ્રોડ્યુસર જો હું વાત કરું તો પ્રોડ્યુસર માટે એક હોપ છે. પ્રોડ્યુસર પિક્ચર શુક્રવારે રિલીઝ થાય તો બિચારો આમ રાહ જોઈને બેઠો હોય છે. આજકાલ બધા ઘણા ઇન્ફ્લુએન્સર ને રિવ્યુઅર્સ બધા કહેતા હોય છે કે સવારમાં આટલી ઓક્યુપન્સી, અત્યારે આટલી ઓક્યુપન્સી, સાંજે આટલી ઓક્યુપન્સી. એટલે એ અહીંયા છે ને તકલીફ કરતું હોય બિચારા પ્રોડ્યુસરને એન્ડ ડિસ્ટ્રીબ્યુટર એઝ વેલ, બિકોઝ બંનેની એક મહેનત હોય છે. જો મેઇનલાઇન મીડિયા કે અમુક વસ્તુ એ ના કરી શકતા હોય, સપોર્ટ ના મળી શકતો હોય, તો એના માટે એ 1200 લોકો મીડિયા બનશે. 1200માંથી હું એમ કહું છું કે ભલે ને 100 લોકો શેર કરશે, તો એ 100 લોકો એમના પ્લેટફોર્મ કે એમના સોશિયલ મીડિયા ઉપર જશે, સ્પ્રેડ થશે. અલ્ટિમેટલી રિજનલ સિનેમા ઇઝ વર્ડ ઓફ માઉથ, વેરી સિમ્પલ. અને આમ જનતા જો નહીં બોલે ને તો એ અઘરું થશે. એવું પણ નથી કે મીડિયા છાપી દેશે તો પિક્ચર હિટ થઈ જશે, ના. આપણે તો આ કેવું છે કે મારો ભાઈબંધ આવીને કહેશે કે મારો ફલાણો દોસ્ત આવીને કહેશે કે યાર તો પેલું પિક્ચર જોયું, ત્યારે આપણને કનેક્ટ થશે. બાકી ટિલ ફ્રાઈડે જે પણ માર્કેટિંગ કેમ્પેન થાય છે, ભલે 5 લાખનું થાય કે 1.5 કરોડનું થાય, ઇટ ઇઝ જસ્ટ અ કમ્યુનિકેશન કે ફલાણી પિક્ચર ફલાણા તારીખે ફલાણા હીરો સાથે આ તારીખે રિલીઝ થાય છે આ જગ્યાએ, બસ આટલું જ છે. દેટ્સ ઓનલી અ ઇન્ફોર્મેશન. પણ એનું જે પરસેપ્શન, એટલે કે જે ઘટના વર્ડ ઓફ માઉથથી જે થવી જોઈએ, પ્રોવાઇડેડ ફિલ્મ હેઝ ટુ બી ગુડ. ખરાબ ફિલ્મ હશે તો એ 1200 જણા પીટી પણ નાખશે. તકલીફ છે કે ખરાબ ફિલ્મોમાં પણ જ્યારે પ્રીમિયરની બહાર માણસ નીકળે, યસ, અને એની ટીમ
હોય છે Yes, માર્કેટિંગ, yes, એ પેલો yes, માઇક yes. ધરીને ઊભો હોય તો સારું જ કે છે. હા એટલે અલ્ટિમેટલી એટલે મને આમાં એવું શું લાગે થાય, છે. અને ઘણા અમારે ત્યાં હવે એ લોકોએ પણ એ ચિંતા વ્યક્ત કરી છે કે 4 સારી ફિલ્મ આવતી હોય એના પછી એક ખરાબ આવે અને એનાથી ઇન્ફ્લુઅન્સ થઈને કોઈ જાય રાઈટ. તો એ વ્યક્તિ એવું માની લે કે ભાઈ આ શું છે ગુજરાતી ફિલ્મો, તો એવું 2-3 વાર થાય ને એટલે પેલો ભાઈ ગુજરાતી ફિલ્મ વિશે ના ના બધું હું મૂકી કહું તમને, આપણે ઘણી વખત આ વસ્તુને પકડી લઈએ છીએ, બાકી બોલિવૂડમાં પણ આવું હોય છે. એ તો છે જ. એમાં શું છે તકલીફ કે એનો લોકો જોવે છે, એટલે બોલિવૂડની મૂવી મધ્યપ્રદેશમાં પણ જોવાય, હા. ઉત્તર પ્રદેશમાં પણ જોવાય, હમ. ગુજરાતી મૂવી ગુજરાતમાં જ જોવાય. યસ. પણ એટલે શું થાય છે કે ઓછા લોકો જાય છે અને હજી ઓછા થઈ રહ્યા છે. હું એનું કારણ કહું તમને. આપણે એક ફિલ્ટરેશન પ્રોસેસમાં છે. લાઈફ ઇઝ ઓલ અબાઉટ ફિલ્ટરેશન. યુ ઓલવેઝ લર્ન મિસ્ટેક્સને આપણે બાજુમાં મૂકી, એટલે આ એક આખી પ્રોસેસ ચાલી રહી. ધીસ ઇઝ એઝ અ બિઝનેસ. લેટ્સ ટ્રીટ ધીસ એઝ અ બિઝનેસ. પેશન છે, આર્ટ છે, બધું પણ છે, પણ એની સાથે કોઈ પેશનને આર્ટથી નથી બનાવતું. પ્રોડ્યુસર જ્યારે ઇન્વેસ્ટર આઈ મીન પ્રોડ્યુસર જ્યારે એના 1, 2, 3, 4, 12 કરોડ 15 કરોડ સુધીના ઇન્વેસ્ટમેન્ટ જતા હોય છે એક ગુજરાતી ફિલ્મ માટે, જ્યારે એ એના પૈસા આટલા મૂકતો હોય ત્યારે એને એક એક્સપેક્ટેશન હોય છે ઇન્ડસ્ટ્રી લોકો પ્રત્યેથી, બરાબર? તો આ મેટર્સ કરે છે અને આની પાછળ એક મહેનત હોય છે, એક હાર્ડ એન્ડ મની કોઈના પણ હોય છે. હવે એ નથી જીએસટી ને આ બધું આવ્યા પછી એવું નથી કે ભાઈ કેશના પૈસા નાખ્યા ને અહીંયાથી આના પૈસા આવ્યા ને અહીંયા પૈસા, ના ના ના, એવરીથિંગ ઇઝ ઓન બ્લેક એન્ડ વ્હાઇટ. ધોઝ ડેઝ આર ગોન નાવ. તો દરેક પ્રોડ્યુસર ચલો ઠીક છે, ખરાબ ફિલ્મ હશે તો નહીં ચાલે, ઓબ્વિયસલી ખરાબ ફિલ્મ હશે તો નહીં, પબ્લિક માઈ બાપ છે. તમારા સારા રિવ્યૂથી કે મારા કે 1200 જણાના સારા રિવ્યૂથી પિક્ચર નથી ચાલવાની, એ તો અલ્ટિમેટલી માઈ બાપ જ નક્કી કરશે. માઈ બાપ ઇઝ જનતા જનાર્દન, એ બધાને જ ખબર છે. સો એ ફિલ્મ ઇઝ ગુડ, ઓબ્વિયસલી ફિલ્મ વિલ વર્ક, બટ એને એક પુશની જરૂર છે. સી એ અત્યારે ઇન્ડસ્ટ્રી અને ફિલ્મોને એક પુશની જરૂર છે, એક પુલની જરૂર છે. પુલ ઇઝ ઓલવેઝ રિક્વાયર્ડ. જો આ નહીં આવે અત્યારે આ ઇન્ડસ્ટ્રીને, તો મેં એવા ઘણા લોકોને સાંભળ્યા છે ઘણા ઇન્ટરવ્યૂની અંદર કે ઇન્ડસ્ટ્રી તૂટી ગઈ છે ને ઇન્ડસ્ટ્રી તૂટી જશે ને. ભાઈ કશું નથી થયું, શાંતિ શાંતિ. ઇન્ડસ્ટ્રી એના ટાઈમે ચાલી રહી છે, ફિલ્ટર થતું રહેશે. ફિલ્ટર એટલે જે બેટર થતું રહેશે. હું એવું નહીં બોલું કેમ કે હું પોડકાસ્ટ ઉપર બેઠો છું, એટલે ખરાબ નહીં બોલું, સારું વધતું જશે એ રીતનું. અચ્છા, હવે માર્કેટિંગ સ્ટ્રેટેજી ઉપર થોડી વાત કરીએ. પ્રીમિયર આર નેસેસરી, ચલો એ બાબતે આપણે અગ્રી. અમુક જાતના જે છે, જેમ કે ઘણા લોકોની ફરિયાદ હોય છે કે કોલેજીસમાં જે પ્રચાર થતો હોય છે એ ટિકિટ્સમાં કન્વર્ટ નથી થતો, તેમ છતાં એ ચાલુ છે. રાઈટ. એવી ફિલ્મોમાં પણ ચાલુ છે જેમાં યુથનું કોઈ વાત જ નથી. એગ્રી. તો આ બાબતે તમે શું કહેવા માંગો છો, તો તમારી ફિલિંગ શું છે, એટલે અનુભવ શું છે? પહેલાં તો હું એવું કહીશ કે બિંગ અ પ્રોડ્યુસરે કોઈ એક ફિલ્મ બનાવી એટલે એને કોઈક માણસ મળ્યો હશે કે ભાઈ આપણે આવું કંઈ કરવું છે, એટલે એણે એ સ્ટોક માર્કેટમાં છે કે કોઈક બીજા બિઝનેસમાં છે કે કંઈ પણ છે, એટલે એણે કીધું લો ભાઈ આટલા પૈસા, તમે કામ ચાલુ કરો. જ્યારે એ કામ ચાલુ કરે છે ત્યારે એને ખબર નથી કે મારો ડિરેક્ટર કોણ છે, મારી સ્ટોરી શું છે. એટલે પહેલાં તો આઈ હેવ ઓબ્ઝર્વ દેટ એક પ્રોફેશનલિઝમનો અભાવ છે ઇન્ડસ્ટ્રીની અંદર. દેટ ઇઝ ઓફકોર્સ 13 વર્ષે પણ ઓફકોર્સ ઇન્ડસ્ટ્રીની અંદર તમે કોની સાથે કામ કરો છો, તમારી પાસે એની કુંડળી છે, કોણ છે કોણ નથી, કઈ રીતે કામ કરો છો, તમે રિસર્ચ તો કરો, તમે ઇન્વેસ્ટ કરો છો પૈસા. એટલે 10માંથી કદાચ 8 જગ્યા એવું થાય છે કે વન ટાઈમ ઇન્વેસ્ટરવાળી ઘટના થઈ જાય છે, પછી દેટ ઇન્વેસ્ટર ઇઝ નોટ કમિંગ અગેન, બિકોઝ આને એક ખરાબ અનુભવ થાય છે. એને એમ થાય છે કે ભાઈ મારી સાથે સ્કેમ થઈ ગયો, 1 કરોડનું હતું એના આજે 2 કરોડ થઈ ગયા, આ થઈ ગયું, પેલું થઈ ગયું, કેલ્ક્યુલેશન્સ ઊંધા પડતા હોય છે. તો પહેલાં તો આ એક ઘટના છે કે પ્રોડ્યુસરે પહેલાં એલર્ટ થવાની જરૂર છે, કટ ટુ કટ કામ કરવાની જરૂર છે. એને ખબર પડવી જોઈએ કે હું કોની સાથે કામ કરું છું, કઈ સ્ટોરી છે, કોણ એક્ટર છે. આ બધી વસ્તુ પ્રોપર માઉન્ટિંગ કર્યા પછી કામ ચાલુ કરવાની જરૂર છે. હા, તમારો સવાલ શું હતો? કે કોલેજીસમાં એક્ઝેક્ટલી. હવે હું એના ઉપર આવું છું કે તમારી ફિલ્મ થઈ ગઈ છે, ફિલ્મ બની ગઈ છે, એટલે દેન ઓબ્વિયસલી યુ નીડ ટુ હાયર પીપલ. તમારો કોઈ એક કેપ્ટન હશે, આપણે ગણી લઈએ કે ડિરેક્ટર હોય કે લાઇન પ્રોડ્યુસર હોય કે કોઈ એક એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર હોય, એનું કામ છે કનેક્ટેડ વર્ટિકલ્સના લોકોને હાયર કરવાનું.
ટેકનિકલ ટીમ થઈ ગઈ, એક્ટર થઈ ગયું, કાસ્ટિંગ થઈ ગયું, મ્યુઝિક થઈ ગયું, બધું કરતાં કરતાં તમે ફિલ્મ બનાવી દીધી, પોસ્ટ પ્રોડક્શન થઈ ગયું, બધું પતી ગયું. હવે આવે છે મેઇન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જેને જનરલી લોકો ઇગ્નોર કરે છે, વિચ ઇઝ અ માર્કેટિંગ એન્ડ PR. સો હાઉ ડુ યુ ક્રિએટ a brand value for your film? Film is a IP. કિશોર કુમારે વર્ષો પહેલાં ગીતો ગયા હતા ત્યારે ખબર નથી કે આ આઈપીના રૂપે આટલા પૈસા આવતા રહેવાના છે. એ આઈપીને તમારે એક પ્રોપરલી ટ્રીટ કરવી પડશે, આઈપી ઉપર એક કામ કરવું પડશે, એનું એક પ્રોપર સ્ટ્રેટેજી બનાવવી પડશે. અને ઓફકોર્સ જ્યારે મોસ્ટ ઓફ એવું થતું હોય છે કે પ્રોડ્યુસર જ્યારે પ્રોજેક્ટમાં હોય ત્યારે કદાચ એને માર્કેટિંગ PRની નથી ખબર હોતી અને એ લોકો એટલા પૈસા નથી મૂકતા હોતા, ત્યારે પાછળથી પછી PNA પાર્ટનર લાવવા પડે છે અને પછી લીફોમાં લોકો કામ કરે છે. એનીવે બધું બરાબર છે, પણ દેન તમે જ્યારે જે એજન્સીને હાયર કરો છો, ગ્રાઉન્ડ પ્રમોશનની એજન્સીને તમે હાયર કરી, તમે એને ફિલ્મ બતાડી, તમે એની ફિલ્મ વિશે વાત કરી, પેલાને બિચારાને ખબર જ નથી, ઓર મે બી કદાચ એને ખબર હશે ને એણે પ્લાન આપી દીધો કે ચલો ભાઈ હવે નીકળી જઈએ છીએ, ગાડીને સજાઈ દો, અમદાવાદ, બરોડા, રાજકોટ, સુરત આપણે ટૂર ઉપર નીકળી જઈએ છીએ, એ જ કોલેજમાં, એ જ જગ્યાએ. પણ તમારી ફિલ્મ શું ઓડિયન્સને કનેક્ટ કરે છે અને કરે છે તો એ જ રીતના આગળ વધવું છે. મેં હમણાં એક ફિલ્મ કરી હતી જે હું નામ નહીં કહું, પણ એમાં એક મેચ્યોર 40+ વાળી વાત હતી. આઈ હેવ વિટનેસ કે આખી ટૂર કોલેજમાં ગઈ હતી. અરે ભાઈ આની કોઈ જરૂર જ નથી કોલેજમાં જવાની. એ કોલેજમાં પબ્લિક ભેગી થતી હશે તો એ સ્ટાર વેલ્યુને જોઈને જ થતી હશે. હું તમને કહું, મેં હંમેશા એવું જોયું છે કે આઈ વિલ નોટ રેટ હિયર, આઈ વિલ નોટ ટોક અબાઉટ કે આપણો ABCD હીરો, નો, આઈ વિલ ટ્રીટ એવરીબડી એઝ અ હીરો. ધેટ ઇઝ ફાઇન. સાંભળો, આ એક બહુ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે. મેં એવું જોયું છે કે આપણો એક કોઈ ગ્રેટ હીરો હશે, એ જશે ત્યારે એ જ કોલેજની અંદર એ જ સેલ્ફીઓ થઈ રહી છે, અને બીજો એક હીરો હશે જે જાણીતો નથી, એને પણ ત્યાં એ જ વેલકમ મળે છે અને એ જ સેલ્ફીઓ લેવાઈ રહી છે. એટલા માટે જ જાય છે, નોટ ટુ નો કે મૂવી શું છે. અને ધેર ઇઝ આજનું જે યુથ છે ને, ઓનેસ્ટલી હું જે કોલેજનું જે આજે જાય છે ને, એ તો કોલેજની અંદર શું છે કે છોકરાઓ આજે જાય છે તો એ લોકોના માટે તો એક અડધો કલાકનું તો ટાઈમપાસ સરસ થઈ ગયો છે. સેલ્ફી લીધી, એમણે શેર કરી, પણ બે લેક્ચર તમે એ ઇવેન્ટ પતાયા પછી જો બહાર નીકળે છે ને, જે 100-200 છોકરા, એને પૂછશો ને કઈ પિક્ચર હતી, તો કે ના ભાઈ અમે તો પેલાની જોડે ફોટો પડાયો, ઘટના આવી છે. સો વિચ ઇઝ અ રોંગ થિયરી. મોલમાં ગયા, ઊભા રહ્યા, રોંગ થિયરી. પણ અલ્ટિમેટલી એમાં કેવું છે કે કોણ એજન્સી છે, તમે કોની સાથે કામ કરો છો, ફિલ્મને ક્યાં તમારે કનેક્ટ કરવી છે, વોટ ઇઝ યોર TG. અલ્ટિમેટલી ફિલ્મને જુઓ, સમજો અને એના ઉપર પછી તમે સ્ટ્રેટેજી બનાવો. અગેન હું એના ઉપર બી હજી એક પોઈન્ટ એડ કરું છું કે ઘણા લોકો પ્રેસ કોન્ફરન્સ, મને ઘણા પ્રોડ્યુસર્સ કે ફિલ્મ બની ગઈ છે અને કે ચલો આપણે પ્રેસ કોન્ફરન્સ કરીએ, એટલે હું એમને પહેલાં તો એમ કહું કે ભાઈ પહેલાં 1 મિનિટ મને તમે કહો તમારું શું બજેટ છે, આપણે કઈ રીતે કામ કરીએ છીએ. ત્યારે મને એમ કે ભાઈ આપણું આટલું જ બજેટ છે અને આટલા બજેટની અંદર તો આ કામ ના થાય, આ વસ્તુ નહીં થાય. તમારે આજે કોઈ પણ એક જગ્યાએ પ્રેસ કોન્ફરન્સ કરવી હોય, મીડિયાને બોલાવવા હોય, અચ્છા પહેલાં તો હું બીજી એક વસ્તુ કહી દઉં કે જે મીડિયા સાથે તમે ડીલ નથી કરી, કમર્શિયલ ડીલ, એ મીડિયા નહીં આવે તમારી પ્રેસ કોન્ફરન્સમાં. હવે આજે ઘટના એવી થઈ ગઈ છે કે ઇટ્સ અ ઓપન માર્કેટ. ઇન્ડિયા ઇઝ અ ઓપન માર્કેટ. તમે એક સરસ બૂમ લઈ લીધું, તમે એક યુટ્યુબ ચેનલ ખોલી લીધી, તમે દિલ્હી રજિસ્ટર કરાયું છે નથી કરાયું મને નથી ખબર, પણ નાવ યુ આર અ મીડિયા, રાઈટ. તમારી એક પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે, એમાં 20-25 બૂમ છે, એવા લોકો છે કે જે મીડિયા સાથે કોઈ કનેક્ટેડ નથી, પણ એ એક અલગ મીડિયા છે. એ લોકોને હું કન્ડેમ નથી કરતો અત્યારે, હું એમને રિસ્પેક્ટ કરું છું, એને બી રિસ્પેક્ટ કરું છું, પેલાને પણ રિસ્પેક્ટ કરું છું. પણ એ પ્રોડ્યુસરને ખબર નથી કે આની ચેનલના સબસ્ક્રાઈબર કેટલા છે, અને જે એજન્સીને કે જેને કામ આપ્યું છે એણે તો એનું કામ કર્યું છે કે ભાઈ મેં જો આટલા મીડિયા આવી ગયા છે, આટલા લોકો આવી ગયા છે. અરે ભાઈ પણ તમે જુઓ કે ભાઈ આ કયા લેવલના મીડિયા છે, આની રીચ કેટલી છે, આ સોશિયલ મીડિયા ઉપર ક્યાં છે, કઈ રીતે છે. એટલે આ ઈચ એન્ડ એવરી નિટીગ્રિટીમાં ઉતરવું પડશે. તમે પૈસા આપીને નીકળી ગયા કે તમે આ કર્યું, એમાં નહીં ચાલે. યુ નીડ ટુ નો. બૂમ આવી ગયું છે, એક સરસ છોકરી આવી ગઈ છે, કેમેરામેન આવી ગયો છે, બધા જ આવી ગયા છે, બધું જ સરસ છે, પણ શું આ ચેનલ છે, સેટેલાઇટ ચેનલ છે? નથી. હા, સેટેલાઇટ ચેનલને જો તમારે બોલાવી હશે તો તમારે પહેલાં એની સાથે મીડિયા ડીલ કરવી પડશે, ટેલિવિઝનની સાથે. 50,000, 1 લાખ, 1.5 લાખ, 2 લાખ, આ બધી વસ્તુ કરવી પડશે.
અને ઓફકોર્સ હું પણ એવું માનું છું કે જો તમે ફિલ્મ બનાવો છો, જે પહેલાં જો મને તો એવું લાગે છે કે 25 લાખમાં પણ લોકો ફિલ્મ બનાવે છે, 12 કરોડમાં પણ ફિલ્મ બને છે. તો જ્યારે તમે આ ફિલ્મ બનાવતા હોય તો ઓબ્વિયસલી વેન યુ આર સ્પેન્ડિંગ મની યુ શુડ હેવ અ બજેટ ફોર એવરીથિંગ. રાઈટ. તમે રાખો એ બજેટ. તમને એવા ઘણા પ્રોડ્યુસર્સ મળતા હશે. આપણે એક ઉદાહરણ એવું લઈએ કે તમને જ બિંગ અ પીઆર કે પબ્લિસિસ્ટ તરીકે એમ કે ચેતનભાઈ તમે જ નક્કી કરો મારી સ્ટ્રેટેજી, તો તમે એમને શું આપો? હું તમને કહી દઉં, મૂવી બધાને ગમે એવી છે, એટલે જેમ ગુજરાતી મૂવી માટે કહે ને કે પરિવાર સાથે જોઈ શકાય એવી મૂવી, રાઈટ. એવી ગુજરાતી મૂવી છે ને તમને ખુલ્લો હાથ આપી દેવામાં આવે છે, તમે નક્કી કરીને મને કહો, તો તમે શું સ્ટ્રેટેજી નક્કી કરો? એટલે મારી આ કરવું જોઈએ, આ કરવું જોઈએ કે ના? એટલે અત્યારે મારી બિઝનેસ સિક્રેટ કાઢવાની છે એમ ને? યસ. જે શક્ય નથી, બટ એનીવે જોક્સ અપાર્ટ. સી પહેલાં તો આપણે બિંગ ગુજરાતી, આપણને એનો લાઇટ હાર્ટેડ વસ્તુ, આપણે સવારથી સાંજ સુધીમાં બધા બહુ લોડ લઈને ચાલીએ છીએ. અરે સાહેબ, 2 મિનિટના ટ્રેલર લોકો નથી જોતા, કેમ કે બધાની હવે એક હેબિટ બદલાઈ ગઈ છે. આજે સવારે તમે ઉઠ્યા ત્યારથી લઈને રાત સુધીમાં તમારી જીવનમાં હજારો ઘટના બને છે. એમાં મારે એને ટ્રેલર બતાવવાનું છે અને મારે એને ખેંચવાનું છે એ ઓડિયન્સને કે ભાઈ તું મારી 2 કલાકની પિક્ચર જોવા આવે, બરાબર? સો આ વસ્તુ કરવા માટે એક પરસેપ્શન બિલ્ડ કરવું પડશે. તમે ફ્લોર ઉપર ગયા ત્યારથી તમારી જો ફ્રેન્ચાઇઝી બની ગઈ છે તો વસ્તુ અલગ છે, પણ તમારી ફર્સ્ટ ફિલ્મ છે તો તમારે એના ઉપર શરૂઆતથી કામ કરવું પડશે. તમારી સ્ટોરી છે કે તમારા એક્ટર છે, એના ઉપર કામ કરવું પડશે. ઓફકોર્સ જે 360 બાય ડિફોલ્ટ માર્કેટિંગ સ્ટ્રેટેજી કરવાની છે એ તો તમારે કરવી જ પડશે, બટ દેન યુ શુડ નો અગેન તમારી ફિલ્મ ગુજરાતમાં ક્યાં રિલીઝ થાય છે, ડિસ્ટ્રીબ્યુશન કયા જગ્યાએ છે, એ પોકેટ્સ. હવે આમ જોવા જઈએ તો આપણે ABSR જનરલી કાઉન્ટ કરતા અમદાવાદ, બરોડા, રાજકોટ, સુરત, એ પણ મારા પ્રશ્નમાં અને મુંબઈ. તો ભાઈ તમે માર્કેટિંગ કે સ્ટ્રેટેજી જે કરો તમે એ એરિયામાં તમે કરો. તમે ડિસ્ટ્રીબ્યુશનને અને તમારા બજેટને કનેક્ટ કરો. યુ શુડ નો. અને એ પ્રમાણે તમે પ્લાન આખો બનાવો. ગ્રાઉન્ડ પ્રમોશન કરવું પડે, જાઓ કરો. એ પ્રમાણે તમે સ્ટ્રેટેજી કરો. સી કોઈ પણ ફિલ્મની હું હોઉં કે દુનિયાનો નંબર 1 પબ્લિસિસ્ટ આવશે તો કોઈ ગેરંટી નથી આપતું કે આ ફિલ્મ ચાલશે જ, રાઈટ? પણ વોટ એવર ઇઝ રિક્વાયર્ડ યુ હેવ ટુ ડુ ઇટ એન્ડ યુ શુડ હેવ દેટ બજેટ. મોસ્ટ ઓફ પ્રોડ્યુસર્સને ઘણા એવા હોય છે કે મને આવીને એમ પૂછતા હોય છે પ્રોડ્યુસર્સ કે ભાઈ ચેતનભાઈ તમે આપો ને બજેટ. એટલે હું પહેલાં એમને એમ કહું કે ભાઈ તમારા ખિસ્સામાં કેટલા છે પહેલાં એમ કહો, પછી હું તમને બજેટ બનાવીને આપું છું. તો ભાઈ યુ ડિસાઇડ ફર્સ્ટ વોટ ઇઝ ધેર યોર કેપેસિટી, તમારું બજેટ શું છે. હમણાં એક ફિલ્મ જે મેં કરી હતી એની અંદર મને પ્રોડ્યુસરે એ વખતે એવું કીધું હતું કે ભાઈ આપણું 1 કરોડનું બજેટ છે પબ્લિસિટી માટે. અને રિસન્ટની વાત છે, જ્યારે અમે લોકો બેઠા અને જ્યારે બધું મેં મારી રીતે એનાલિસિસ કાઢી તો એમણે માંડ 35 લાખ ખર્ચ્યા હશે. મને એમણે 1 કરોડ કીધા હતા, એટલે મેં એમને પ્લાન એ રીતે બનાવીને આપ્યો કે ભાઈ આપણે આટલી વસ્તુ આપણે કરી શકીએ છીએ. એન્ડ ધેન વેન આઈ સીન કે આ શું છે, એન્ડ આઈ વોઝ ઓલ્સો શોક્ડ. એનો ઘણી વસ્તુ એવી હોય છે કે એનો રિજિડ હોય છે, અમુક પ્રોડ્યુસર્સ બહુ રિજિડ હોય છે. ખેર આપણા માટે તો કેવું છે કે ફિલ્મ કમાઈને આપવી જોઈએ, એટલે થિયેટ્રિકલ કર્યું, ગુજરાતમાં રિલીઝ કરી, મુંબઈ રિલીઝ કરી, ઓવરસીઝ એક આખી ઘટના અલગ છે. હવે વાત નીકળી છે તો એ પણ હું તમને કહી દઉં કે હવે ઓવરસીઝની અંદર કેવું છે કે ભાઈ આઈ એમ કનેક્ટેડ ટુ IGFF કરીને એક IP છે, ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ, જે કૌશલભાઈ કરીને ચલાવે છે. યુએસની અંદર 4 વર્ષ થયું, હમણાં ઓસ્ટ્રેલિયામાં ઇવેન્ટ કર્યું. એટલે અમે લોકો ટ્રાવેલ કરીએ તો અમને ખબર હોય છે કે આપણી ત્યાં પ્રજાને શુક્રવારે ટાઈમ મળે છે. ફ્રાઇડે ટુ ફ્રાઇડે રિલીઝનો ચાન્સ આઉટ ઓફ ઇન્ડિયા નથી. છતાં ઘણા પ્રોડ્યુસરોએ પિક્ચર રિલીઝ કરી છે, પણ એ રિલીઝ કોસ્ટ ઇઝ ટુ હાઈ. ત્યાં તમારે કમ્યુનિટી સાથે કનેક્ટ કરવું પડશે અને કમ્યુનિટી બેઝ શોઝ કરવા પડશે તો તમારી ફિલ્મ ચાલશે. ત્યાં જરૂર પડશે તો મંદિરોમાં, કમ્યુનિટી હોલમાં જઈને શો કરવા પડશે, પેનડ્રાઈવમાં પિક્ચર લઈને જવી પડશે. જેના માટે હું ચિન્મયભાઈને ડેફિનેટલી સલામ કરીશ કે ઓક્સિજન પછી એમની ફિલ્મ IGFFમાં હતી અને ફિલ્મ લઈને આવ્યા હતા અને ચિન્મયભાઈએ જે અમેઝિંગ કામ કર્યું છે. કદાચ ઓક્સિજન ડિન ડુ વેલ ઓન બોક્સ ઓફિસ, ફિલ્મ સારી હતી ડેફિનેટલી, પણ એનું માર્કેટિંગ નહોતું કર્યું.
ચિન્મયભાઈને હું કન્ડેમ પણ કરીશ અત્યારે કે ચિન્મયભાઈ એ વખતે મને એવું કીધું કે ચેતનભાઈ આપણે સાથે કામ કરીએ છીએ, ઓકે સારું, આપણે સ્ટ્રેટેજી કરીશું ને આ કરીશું. ખેર અગેન હશે કદાચ ચિન્મયભાઈનો પહેલો પ્રોજેક્ટ હશે એટલે એમની પાસે એટલું સરપ્લસ નહીં હોય કે આમને કદાચ પ્લાનિંગ નહીં કર્યો, પિક્ચર રિલીઝ કરી નાખી વિધાઉટ માર્કેટિંગ. કોઈને ખબર જ નથી. હું આજે એમ કહું છું, આજની તારીખમાં પણ આપણે હમણાંથી રસ્તા ઉપરથી ઉતરીને નીચે 10 જણાને પકડીને પૂછીશું ને કે ભાઈ તે છેલ્લે 10 પિક્ચરના નામ આપ મને, તો કદાચ 2-3ના નામ નીકળશે. એટલે આના ઉપર બહુ એગ્રેસિવલી કામ કરવું પડશે. પ્રોડ્યુસર્સે બહુ જ પ્રોફેશનલ થવું પડશે, સ્ટ્રેટેજી ઉપર કામ કરવું પડશે. મેં તો એવા પણ પ્રોડ્યુસર્સ ઘણા જોયા છે કે આઈ વિલ નોટ નેમ, પણ જ્યારે પેમેન્ટની વાત આવે મારા 50% ઉપરના પેમેન્ટો હજી લટકતા હશે. કેમ? પિક્ચર નથી ચાલી એટલે પેમેન્ટ નથી આપ્યું. એક્સક્યુઝ, અરે ભાઈ મેં તમારી પિક્ચરમાં કામ કરેલું, જ્યારે તમારી પિક્ચર બહુ જ ચાલી હતી તો ત્યારે તમે મને ડબલ પૈસા આપ્યા હતા, ત્યારે તમે મને નહોતા આપ્યા ડબલ પૈસા. તો તમે હાઉ કેન યુ સે ધીસ ટુ મી રાઇટ નાવ? બોસ પિક્ચર નથી ચાલી તો ચેતનભાઈ અડધા જ પૈસા આપીશ, નેક્સ્ટ ટાઈમ જોઈ લઈશું. ધીસ ઇઝ હાઈલી અનપ્રોફેશનલ અપ્રોચ. ભાઈ તમારે જ તમારું કવર કરવું છે. ઓબ્વિયસલી આ ના ચાલે. સી આ શોર્ટ ટર્મ વસ્તુઓ બહુ જ ચાલે છે જે ના ચાલવી જોઈએ. એટલે એક પ્રોફેશનલિઝમનો અભાવ છે. બધાને પોતાનું જ સારું કરવું છે. પણ ભાઈ તમારી સાથે આઈ એમ શ્યોર બધા કેટલા વર્ટિકલ હશે, ટેકનિકલ ટીમ બધા જ હશે. આ એક કરવું જોઈએ. અને ઓફકોર્સ કર્મનો સિદ્ધાંત છે જ. તમે તમારી જ લીટી મોટી કરવા બીજાની લીટી નાની ના કરી શકો. આ ઇન્ડસ્ટ્રીમાં આવા લોકોની જરૂર છે. વર્ક પેશનેટલી કરો, ઓનેસ્ટીથી કરો, શાંતિથી કરો. ચાલી તો ચાલી, ના ચાલી તો ના ચાલી, પણ તમે બીજાના સિસ્ટમને ના કાપવાની કોશિશ કરો. તમે બીજા ઉપર ઇન્ફ્લુઅન્સ ના કરો. આવા લોકો હોય જ્યારે તમને 50% પેમેન્ટ કરે અને 1.5 વર્ષે પાછી નવી મૂવી લઈને તમારી જ પાસે આવે તો તમે શું કહો? ના, હવે બહુ ટાઈમ થઈ ગયો છે એટલે હવે ઇફ યુ ડોન્ટ વોઇસ આઉટ, મેં એ સિવાય બી કામ કરેલું છે. એટલે કે મેં એવા બી પ્રોડ્યુસર જોયેલા છે કે એક ફિલ્મ હતી, કુણાલ શાહ કરીને ડિરેક્ટર હતા, પહેલાં અડી અક્ષર કરીને એમણે ફિલ્મ રિલીઝ કરી હતી. શુક્રવારે ફિલ્મ રિલીઝ કરી, સાંજે તો એવું લાગ્યું કે ફિલ્મ નહીં ચાલે. પ્રીમિયર અમે કર્યો હતો અને પ્રીમિયરમાં લગભગ અડધા જેટલા લોકો પ્રીમિયરમાંથી નીકળી ગયા હતા. એ આજના જમાનાની વાત હતી. આઈ થિંક એમેઝોન ઉપર ફિલ્મ છે પહેલાં અડી અક્ષર. તમે આજે એ ફિલ્મ જોશો ને તો તમને એમ થશે કે યાર આ તો આજના જમાનાની ફિલ્મ છે. આ ફિલ્મ આટલા વર્ષ પહેલાં આવી ગઈ. એન્ડ મને હાફ પેમેન્ટ મળી ગયું હતું. આઈ વોઝ હેસિસ્ટન્ટ કે ભાઈ આમની પાસે હું કઈ રીતે પૈસા માંગુ. મંડે મોર્નિંગ એમના ફાધર કેમ ટુ માય ઓફિસ વિથ અ ચેક કે આલો તમારો બાકીના ચેક. આવા પણ લોકો છે. આઈ મીન આઈ વોન્ટ ટુ આવા લોકોના હું ડેફિનેટલી ક્રેડિટ અને નામ આપીશ. લાસ્ટ ફિલ્મ શો આઈ વોઝ પાર્ટ ઓફ દેટ ફિલ્મ. ઇન્ડિયાની ઓસ્કર એન્ટ્રી હતી 3 વર્ષ પહેલાં. પેન નલીન, ધીર મોમૈયા. પેન નલીન, ધીર મોમૈયા બોથ વેર પ્રોડ્યુસર્સ. અને એમની બાયોગ્રાફી જેવું હતું. ફિલ્મ ઓસ્કર સુધી પહોંચી હતી, લાસ્ટ 15ની અંદર આવી હતી. એ ફિલ્મને આઈ વોઝ ધેર થ્રુ આઉટ ધ જર્ની and it was a wonderful experience working with them. I have done national PR if required. I have done US માં પણ PR. એક publicist તરીકે I was there next to Panlin and their entire team. Whatever is required, I am there. Whatever is required, I am there. અને ઘણી વખત કેવું છે કે લાસ્ટ ફિલ્મ છે એટલે અહીંયા તમને PR કરવાનું પણ અહીંયા કિક વાગે, which is a different thing. અને સંતોષ થાય. Exactly. કર્યું છે. You will not believe, I was paid throughout. Everything was done. પ્રોજેક્ટ ઓલમોસ્ટ પતી ગયો છે. દેર ઇઝ નાવ નો PR. ઇન્ડિયાની હમણાં જ આઈ થિંક નેશનલ એવોર્ડમાં એમને બેસ્ટ રિજનલ ફિલ્મનો એવોર્ડ મળ્યો, ગુજરાતી ફિલ્મનો એવોર્ડ. એની અંદર મનીષની પણ ફિલ્મને બેસ્ટ ચિલ્ડ્રન ફિલ્મનો એવોર્ડ મળ્યો હતો એ જ વખતે. હવે આઈ એમ ગેટિંગ અ કોલ ફ્રોમ પેનલિન. એવોર્ડ મળ્યો એટલે ઓફકોર્સ દેર ઇઝ અ ગ્રાન્ટ ઓર અમાઉન્ટ ગિવન ટુ ધ ટીમ. Sometimes after I got a call from Panelin saying that યાર ચેતનભાઈ તમારી બેંક ડિટેલ્સ મિસિંગ થઈ ગઈ છે, પ્લીઝ શેર કરો ને. મેં કીધું સાહેબ પણ પેમેન્ટ તો બધું થઈ ગયું છે, એવરીથિંગ ઇઝ ડન, આઈ ડોન્ટ થિંક સો એનીથિંગ ઇઝ પેડ. ના ચેતનભાઈ, વી હેવ ગોટ અ રિવોર્ડ ફ્રોમ ગવર્મેન્ટ. યુ આર ધેર થ્રુ આઉટ ધ જર્ની. આઈ વોન્ટ ટુ ગીવ યુ અ ટોકન.
and it's a handsome amount I received from Panaline. So see, this is what you need to know. Professionalism, you need to learn, you need to grow. મેં તો એક પ્રોજેક્ટ એવો હતો, એની અંદર એમાં કામ કર્યું, 1 મહિનો કામ કર્યું, પછી સડનલી મને પ્રોડ્યુસર તો કહેતા નથી, કે ભાઈ આપણે આ પીએનએ પાર્ટનર બદલાઈ ગયા છે એટલે હવે બીજા લોકો કામ કરે છે. મને બહારથી ખબર પડે છે. એમના માટે મેં કામ કર્યું, મીડિયા બાઇંગની સ્ટ્રેટેજી થઈ, મીટિંગો થઈ, બધું થઈ ગયું, અને પછી બહારથી મને મીડિયાવાળા કહે છે, ચેતનભાઈ આ કામ તો હવે પેલા ભાઈ હેન્ડલ કરે છે. અરે એટલીસ્ટ ઇન્ફોર્મ મી કે અમે આ પીએનએ પાર્ટનર, અમારી પાસે પૈસા નથી, કે જે બી અમારું ટાઈઅપ થયું તો અમે પીએનએ પાર્ટનર બદલ્યા છે ને હવે બધું એ લોકો હેન્ડલ કરે છે. એટલીસ્ટ એટલું તો મને ઇન્ફોર્મ કરો. અને મેં જેટલો ટાઈમ આપ્યો છે, nobody has a courtesy and guts to come forward and say that લો ચેતનભાઈ આ 11,000 રૂપિયા તમે આટલી મહેનત કરી છે. હું તો ઘણી વખત પ્રોડ્યુસરને એવું કહેતો આવું છું, મને એમ સામેથી કહે કે તમારી ફીસ શું છે, એટલે હું કહું મારી આ અમાઉન્ટ છે. પછી મને એમ કહે કે યાર આટલું તમે નક્કી કરો, તમારા ખિસ્સામાં કેટલા પૈસા છે એ મને આપો, આઈ વિલ વર્ક, બટ આઈ વોન્ટ ટુ સપોર્ટ યુ એન્ડ આઈ વોન્ટ ટુ હેલ્પ યુ. આઈ ઓલવેઝ ટેલ ધેમ. એનીવે, તમે હમણાં વાત કરી કે પ્રીમિયરમાં અધવચ્ચે ઊભા થઈ જનારા લોકો, રાઈટ. તો આ તમે આ એક મૂવીનું તો કર્યું, તો એ વખતે તમે કદાચ હાજર હશો જ. યસ. તો હાઉ પ્રોડ્યુસર્સ એન્ડ ડિરેક્ટર, એમના રિએક્શન કેવા હતા? એટલે કંઈ એવું બીજી પણ કોઈ ઘટના? ના, એટલે એ પછી તો એવા ઘણા ઇન્સિડન્ટ્સ થયા હશે. એટલે હું એવું માનું છું કે એટ ધ એન્ડ ઓફ ધ ડે ઇન્ડિવિજ્યુઅલી યુ આર એક્ઝોસ્ટેડ. તમે પ્રીમિયર રાખ્યું છે, તમે ઇન્વિટેશનમાં રાખ્યું છે 9 ઓનવર્ડ્સ, 8 ઓનવર્ડ્સ, 8:30 ઓનવર્ડ્સ. એ દિવસ તમારો સવારથી ચાલુ થયો છે. તમે તમારી પર્સનલ લાઈફમાં ક્યાં શું બ્લા બ્લા એન્ડ યુ આર રીચિંગ ટુ ધ પ્રીમિયર એન્ડ યુ આર ગેટિંગ ધ ઇન્વિટેશન. સી, અહીંયા પ્રોફેશનલિઝમની અગેન હું વાત કરીશ. યુ આર ગેટિંગ અ ઇન્વિટેશન અને એમાં તમારું 8 ઓનવર્ડ્સ, 8:30 ઓનવર્ડ્સ ટાઈમિંગ્સ ઇઝ નોટ પ્રિસાઇઝ. આપણે ઊભા છીએ, 1 કલાક પછી શો ચાલુ થાય છે, એટલે એના જેવું છે કે પ્લેટ આવી ગઈ છે પણ હજી રાહ જોવાની છે, આપણે હમણાં ખાઈએ છીએ, એના જેવી ઘટના છે. એટલે જે પેશન્સ છે ને ઇન્ડિવિજ્યુઅલ માણસનું, એ એક લેવલે ક્યાંક સારી ફિલ્મને પણ બાય ધ ટાઈમ હું એ પિક્ચર જોઉં છું અંદર બેસીને, બાય ધ ટાઈમ તો એક તો મેં રાહ જોઈ છે, વેઇટ કરી છે, અને એટ ધ એન્ડ ઓફ ધ ડે આઈ એમ એક્ઝોસ્ટેડ ધ હોલ ડે. રાતનો શો છે એ હું જોઈ રહ્યો છું, રાઈટ. સો એ બધા એલિમેન્ટ ક્યાંક ડિસ્કનેક્ટ કરે છે, આ બધા ડોટ્સ છે જેને કનેક્ટ કરવા બહુ જરૂરી છે. એટલે યુ નીડ ટુ ગીવ દેટ એન્વાયરમેન્ટ ટુ યોર ઓડિયન્સ ઓલ્સો. અને આ તમારું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઓડિયન્સ છે જે વોઇસ આઉટ કરશે તમારી ફિલ્મ વિશે. તો એને એક પ્રોપર ટ્રીટમેન્ટ, આઈ એમ શ્યોર થોડું ઘણું અનઓર્ગેનાઇઝ થતું હોય છે, પણ આઈ એમ શ્યોર એક સ્ટ્રીમલાઇન થશે તો બધાને મજા આવશે. અને ઘણી વખત મેં ઘણી બૂમો સાંભળી છે કે ભાઈ આરએસવીપી લોકો નથી કરતા. મારો નેક્સ્ટ સવાલ હતો. હા, પ્લીઝ. હા, એટલે એક તો આરએસવીપી એટલે એમાં સાથે જ કનેક્ટેડ છે કે 1200 જણા તમે કીધું, એને અમુક લોકોને એવી ટેવ છે કે આમંત્રણ હોય કે ન હોય પણ જવાનું. એને કારણે હમણાં જ અમારે ત્યાં ભાવિકભાઈ ભોજક આવી ગયા ને એમની ઈલુ વિશે એમને વાત કરી. રાઈટ. કંઈક 1200 જણાને ઇન્વાઇટ કર્યા હતા અને 1500-1700 લોકો આવી ગયા. હું કહું, એટલે જે લોકો જે મેઇન સ્ટારકાસ્ટ છે ને, અથવા તો ઇન્ડસ્ટ્રીના, એમને માટે એમણે એક શો પત્યા પછી બીજો એક્સ્ટ્રા શો કરવો પડે. હું કહું એમાં શું થાય છે, એટલે આજકાલ જે લોકો અનનેસેસરી પ્રીમિયરમાં જવું છે, એટલે એક સર્કિટ એક નીકળી ગઈ છે. એ સર્કિટ અમુક એવા પણ લોકો છે કે જે એમ કહે છે કે આઈ એમ અ મીડિયા પર્સન. દે આર નોટ મીડિયા પર્સન. ઘણા એવા લોકો છે, ઘણા એવા એમની પ્રીમિયર, હું તો તમારા ઇન્વાઇટ કર્યા, તમે મને રિસર્ચ પાસ આપો છો, એક લિસ્ટમાં મારું નામ હોય છે, મારે એમાં મારો ફોન નંબર લખાવવાનો હોય છે, તેમ છતાં આટલા બધા લોકો કેમ આવી જાય? હવે એ મને પણ નથી ખબર કઈ રીતે થાય છે. બિકોઝ લેટલી આઈ હેવ ક્વિટ ઇન ધીસ સેટઅપમાંથી હું બહાર નીકળી ગયો છું. જે બીજા લોકો પણ કરતા હશે એમને પણ તકલીફ પડતી હશે, આઈ એમ શ્યોર. બીજા ઘણા લોકો ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરે છે, એ લોકોને પણ આ તકલીફ પડતી હશે કે જેમણે બોલાયા હશે એ સિવાય પણ ઘણા લોકો આવી જાય છે. ઘણા લોકો એમ કહે છે કે ભાઈ હું મીડિયાનો માણસ છું. એ મીડિયાનો માણસ, ભાઈ તું કોણ, કઈ મીડિયા?
હા મારી પાસે આ આઈ કાર્ડ છે, અરે ભાઈ આ તો હું કોઈ પણ ઝેરોક્સ વાળો તને આઈ કાર્ડ બનાવી આપશે. એટલે આવું બધું બહુ થઈ રહ્યું છે. આના ઉપર ફિલ્ટર કરવું બહુ ડિફિકલ્ટ છે. હવે એ એક કેઓસ વાળી સિચ્યુએશન હશે. બાય ચાન્સ ઇફ ઇટ્સ અ પીવીઆર, તો પીવીઆરની ફ્લોરની અંદર એક સામટા 1000-1200 માણસોને સમાવડાવવા, મોનિટરિંગ કરવું, ચેક કરવું, આ એક કેઓસ થવાનો જ છે. એટલે આના ઉપર જે ઓર્ગેનાઇઝર છે કે જે છે, ક્યાં તો કોઈ એક એવી ફિલ્ટરેશન સિસ્ટમ લાવવી પડશે કે બારકોડ છે કે એના ઉપર એનો આઈ ડોન્ટ નો. એટલે મેં આવું ઘણી વખત કરેલું છે કે અમુક લોકો આવી રીતે આવેલા છે ને મેં એમને કાઢેલા પણ છે કે ભાઈ હું મીડિયામાં છું. ભાઈ કયું મીડિયા છે? યુ આર નોટ પાર્ટ ઓફ મીડિયા. આવું ઘણીવાર થાય છે. એટલે તમે પ્રેસ કોન્ફરન્સ કે આવી વસ્તુ કરતા હો છો ત્યારે બહુ લોકો ઘૂસી જાય છે. યુ કેનોટ મોનિટર એવરીબડી. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. એટલે આના ઉપર આઈ એમ શ્યોર કંઈક થવું જોઈએ. અને આરએસવીપી નું કેટલું મહત્વ છે? સી આરએસવીપી નું એવું છે ને કે આપણે ત્યાં હવે આપણે એક તો 1200 લોકોને કોલ કરવા, એ લોકોની પાસેથી કન્ફર્મેશન લેવા એક માણસ ના કરી શકે. એ ના કરી શકે, પણ ધારો કે તમે મને મોકલ્યો અને મારી આદત તમને ખબર છે, સાચું કે ખોટું, પણ હું તમને કહી દઉં છું કે ચેતનભાઈ હું નહીં આવું. એમના ઘણા ઇન્વિટેશન્સ મેં એમને કે રાતના 8 વાગે કોણ જાય, પછી 11 વાગે શું થાય, એટલે મેં એમને પણ ના પાડી. પણ હું કહું છું કે હું નથી આવવાનો, અથવા તો હું આવું છું. અને કોક વાર એવું હોય મારે મારા સનને લઈ જવું તો હું રિક્વેસ્ટ પણ એક બીજું પાસ થશે તો આને આઈ નો તમે મને ઘણી વાર કીધેલું છે, અને એ પ્રેમથી આપે છે. આઈ નો એટલે આ વસ્તુ જરૂરી તો છે, જરૂરી છે. તમે ના કહી શકો, પણ મારી તો ફરજ થાય છે કે તમે મને ઇન્વાઇટ કર્યા છે. એક્ઝેક્ટલી. એટલે આના સી કનેક્ટેડ પણ એક પછી એક સવાલ હું પૂછું. પહેલા આના વિશે વાત. આમાં એવું છે કે જે પ્રોડ્યુસર કે જે ઓર્ગેનાઇઝર જેને ઇન્વાઇટ કર્યા છે એને ખબર છે કે મારી પાસે 1000 સીટ્સ છે અને મેં એને ઇન્વાઇટ કર્યા છે. હવે મારે તો એઝ અ ઓર્ગેનાઇઝર ઓર એઝ અ પ્રોડ્યુસર મારું લિસ્ટ તો 2000નું છે, પણ બધાને મેં કાપ્યા. હવે મારે 1000થી વધારે હું નહીં બોલાવી શકું. હવે 1000નું ઇન્વિટેશન ગયું, અને 1000ના ઇન્વિટેશન ગયા પછી એમાંથી જો 300 જણા નથી આવતા તો એ 300 જણાની સીટ ખાલી પડી રહી છે. હવે મારો સવાલ છે કે એમણે જે કંઈ એક સીટનું, એક શોનું, પોપકોર્ન, સમોસા અને કોલ્ડ ડ્રિંક, એના પૈસા 1000 લેખે આપી દીધા હોય છે. એટલે હું તમને એની પ્રાઇસિંગ કહું, ઓન એન એવરેજ પીવીઆર જેવું થિયેટર હશે તો 350 જેવી ટિકિટ તમને પડશે, ઇન્ક્લુડિંગ ઓલ એન્ડ પેકેજ. 1000 એટલે તમે ગણી લો. ઓફકોર્સ 3.5 લાખ રૂપિયા તમે મૂકી દો. હવે એમાંથી 300 જણા ના આવે, એક્ઝેક્ટલી, એને તો આપવાના જ છે 3.5 લાખ. એને તો આપવાના જ છે. એટલે અને પીવીઆર તમને એનું રિફંડ નહીં આપે, પોપકોર્ન સમોસાનું. એટલે આના ઉપર ડેફિનેટલી કામ કરવાની જરૂર છે. અને આપણે જેમ હવે આ તો કેવું છે આ દેશની અંદર, ને આપણે અહીંયા પણ આપણે રેડ લાઇટમાં ઊભા છીએ, પાછળવાળો હોર્ન મારે છે આપણને કે તું બી નીકળ ને મને બી જવા દે, એના જેવી ઘટના છે. એટલે આ 10માંથી 2 જણા આવા હશે જે સિસ્ટમને બિલીવ કરશે, જે નહીં કરે. અને આઈ એમ શ્યોર આરએસવીપી હોય એટલે યુ હેવ ટુ મેન્શન કે ભાઈ હું આવીશ કે નહીં આવું, પ્લસ માઇનસ એક્સ વાય ઝેડ. કહેવાનો મતલબ એવો છે કે બધું જ તમે ના કરી શકો, કે 1000 જણાને ફોન ના કર્યો કે તમે આજે આવવાના. યસ. પણ એટલીસ્ટ આપણે તો સામે ચાલીને કહી કરવું જોઈએ ડેફિનેટલી. આના ઉપર ડેફિનેટલી કામ થવું જોઈએ. હવે તમે આમ તો તમારી પ્રોસેસ કહી દીધી, પણ હજી પ્રીમિયર વિશે એક છેલ્લો પ્રશ્ન એ આવે છે કે ઓફકોર્સ તમને પહેલાં મૂવી દેખાડે અને પછી તમે ડિસાઈડ કરો, તો હા અને ના પાડવાના તમારા કોઈ પેરામીટર્સ ખરા? એટલે કે તમે મારા ફિલ્મ વિશે લખો? ના, તમે મારું આખું PR પબ્લિસિટીનું કામ લો હાથમાં. રાઈટ. તો તમને એમ લાગે કે ના આ મૂવી તો નહીં જ ચાલે. રાઈટ. તો તમે ના કયા કારણોસર પાડો ને હા કયા કારણ? ઓનેસ્ટલી છેલ્લા I think around 2 years I have stopped doing premiere because માર્કેટની અંદર બધા ઘણા લોકો છે કે જે લોકો પ્રીમિયર કરે છે અને બહુ સારી રીતે કરે છે અને they have a good network. તમારી પાસે કોઈ આવે ના, એટલે હું જનરલી ના જ પાડું છું. હવે તો I am not doing any. હવે નહીં, પહેલા નહીં. પહેલાના કેસમાં મેં કરેલા છે. ના પાડે છે તમે? બિલકુલ મેં ના નથી પાડી. એઝ અ પાર્ટ ઓફ માય પ્રોફેશન, એઝ અ પાર્ટ ઓફ માય જોબ, if that was to be meant by me, of course I have to do it and I have done it. ઇવન ફિલ્મ જોયા પછી એ તો ઘણી વખત એવું બી થતું હોય છે કે ટ્રાયલમાં ફિલ્મ જોઈએ અને હું પ્રોડ્યુસરને એમ કહેતો હોઉં છું કે યાર આ તમે શું કર્યું છે. એક ફિલ્મ હતી, નામ નહીં કહું, જામનગરના પ્રોડ્યુસર હતા, અને ફિલ્મ જોયા પછી મેં એમને
મારી સાથે વંદનભાઈ પણ હતા. અમે ફિલ્મ જોઈ અને ફિલ્મ જોયા પછી મેં એમને થોડા ક્રિટિસાઇઝ કર્યા કે આમાં આટલું કરવાની કંઈક જરૂર મને લાગે છે, થોડું લેન્ધી છે, થોડું અહીંયા આ રીતનું છે, VFX ઓર અમુક વસ્તુઓમાં બહુ વીકનેસ છે. આ યુ વિલ નોટ બિલીવ, એ તો એમણે ના કર્યું. હી સ્ટોપ ટોકિંગ ટુ મી એન્ડ હી સ્ટોપ માય પેમેન્ટ. અને પછી આઈ હેવ ટુ એટલીસ્ટ ટેલ હિમ કે ભાઈ જો મેં એમને એ વખતે જ કીધું હતું કે આ ધીસ વિલ નોટ વર્ક, પ્લીઝ વર્ક, રીવર્ક. મારા અસેસમેન્ટ ઉપર હું તમને કહી રહ્યો હતો, ફિલ્મ ડિડન્ટ વર્ક. સો આવું પણ થતું હોય છે. બરાબર છે. તમે જામનગરનું નામ લીધું એટલે એક બીજો પ્રશ્ન આવ્યો. આમ પણ મારું બર્થ પ્લેસ પણ છે, પણ જેમ તમે કહો ને ABSR, રાઈટ. તો જામનગર છે, જુનાગઢ છે, ભાવનગર, ભરૂચ, પાલનપુર, મહેસાણા, ભુજ, આણંદ, નડિયાદ, ત્યાં સુધી ફિલ્મો કેમ નથી પહોંચતી? એટલે આપણું જે ચલો કહેવાતા કે પહેલા ગામઠી ને બધા, પણ એ બધે જોવાતા. રાઈટ. આજે પણ નરેશ કનોડિયાનું ગીત જોઈએ યુટ્યુબ ઉપર તો 2 ઘડી ચાલુ કરવાનું મન થઈ જાય, ત્યાં સુધી પહોંચતા. મને યાદ છે હું મારી સ્કૂલમાં લુણાવાડા, એટલે સેમી અર્બનથી પણ એક ડગલું નીચે એ જગ્યાએ હતું, અને ત્યારે મેં વિક્રમ વેતાળ નામની ગુજરાતી મૂવી જોઈ હતી. રાઈટ. થિયેટરમાં જઈ. રાઈટ. ગુજરાતી મૂવી, વિક્રમ ગોખલે અને સતીશ શાહ. તો હવે કેમ આપણું આટલું સેન્ટ્રિક, અને પ્રચાર પણ કેમ આવો થાય છે? મૂવીઝ કેમ નથી જતા ત્યાં સુધી આવા નાના સેન્ટર્સ? એવરીથિંગ હેઝ અ કોસ્ટ. બધી વાત આઈ એમ કમિંગ. પણ જ્યારે એક તરફ આપણે કહે કે ભાઈ આપણે ગુજરાતી સિનેમા જોવું જોઈએ, એને પ્રચાર કરવો છે, પણ તમે જ નથી લઈ જતા. હવે મારું અમદાવાદમાં 70 લાખનું 80 લાખનું પોપ્યુલેશન છે, એક નાનું ગામ છે જેમાં કદાચ એક મિનીપ્લેક્સ છે. મિનીપ્લેક્સની અંદર પણ 70-80ની કેપેસિટીવાળું મારું એક થિયેટર છે. હવે એ થિયેટરની અંદર મને અઠવાડિયામાં કેટલો બિઝનેસ મળશે? તો ત્યાં સુધી પહોંચવું હશે મારે, તો કદાચ હું નાનું મોટું હાઈવે ઉપર એક હોર્ડિંગ લઈ લઈશ કે હું માસ મીડિયામાં મારી પેપરમાં એડ જશે. એ સિવાય હું જો ત્યાં જઈશ તો એ કોસ્ટ ઇફેક્ટિવ પ્રોડ્યુસર માટે નહીં થાય, કેમ કે હું એક ટૂર લઈને જઈશ તો એ તામઝામનો ખર્ચો એટલો બધો છે. હું ઘણી વખત અત્યારે તો ઘણા એક્ટરો સ્માર્ટલી પૂછે છે કે અચ્છા આ જગ્યાએ જવાનું છે, કેટલું ઓડિયન્સ છે? 300. એક્ટર ના પાડી દે છે 300ના ઓડિયન્સ માટે હું નહીં આવું, વિચ ઇઝ ઓલ્સો રાઇટ. if there is a good audience, if there is a proper then I will come. તો તમે એ નાના પોકેટ્સમાં તમારી એનર્જી ના બગાડો. then you focus that in a mass media. ચલો એ મૂકી દઈએ કે પ્રચાર પર એટલીસ્ટ રિલીઝ ન થઈ શકે? અમુક જગ્યાએ તો રિલીઝ થવી જોઈએ, ડેફિનેટલી થવી. ચલો ફર્સ્ટ રાઉન્ડમાં ના આવ્યો કે 1 વીક 2, રાઈટ. ત્રીજા ચોથા વીકે હું કહું આમાં કેવું છે કે પ્રોડ્યુસરની હિંમત જ્યારે છે ને સોમવાર 10માંથી લગભગ 9 પ્રોડ્યુસરની હિંમત સોમવારે તૂટી જતી હોય છે, અને ત્યારે એની પાસે એમ હોય છે કે હવે ગ્રેસફુલી વાઇન્ડ અપ કરીએ. ગ્રેસફુલી વાઇન્ડ અપ વાળી જે ઘટના છે ને એમાં જે પેલી આ બહુ પેશન્સવાળી ઘટના છે. પેશન્સવાળી ઘટનામાં તમારે ટકી રહેવાનું છે, અને તમારી પાસે એટલા બધા એલિમેન્ટ છે. ગુજરાતી ફિલ્મ, અગેન ગુજરાતી ફિલ્મ, એક ફ્રાઈડેના બીજી ગુજરાતી ફિલ્મ, ત્રીજી ગુજરાતી ફિલ્મ, બોલિવૂડ તો છે જ, બીજા બધા એલિમેન્ટ્સ છે, પર્સનલ લાઈફ ને ઇન્ડિવિજ્યુઅલ સ્ટ્રગલ, જીવનની સર્વાઈવલ તો આપણે ક્યાંય કાઉન્ટ જ નથી કરતા. આમાં તમારે શુક્રવારે ઊભા રહેવાનું છે. શુક્ર, શનિ, રવિ, અને એ જે વર્ડ ઓફ માઉથ છે ને એ 3 દિવસો નીકળશે તો મંડે પુલ થશે. એટલે આ એક સ્ટેડી ઊભા રહેવાવાળી વાત છે જે બહુ ઓછા લોકો કરી શકે છે, અને એના કારણે ક્યાંક હિંમતની વસ્તુ છે. અને પછી એ ઓફકોર્સ તમારી ટાયર 2 ટાયર 3માં એક સ્ટ્રેટેજી હોવી જોઈએ, એક પ્લાન હોવો જોઈએ કે ભાઈ અત્યારે આ ફેઝમાં અહીંયા જઈએ છીએ, પછી આ ફેઝમાં અહીંયા જઈશું, આ રીતે એક હોવું જોઈએ. એટલે ઓફકોર્સ રિસર્ચ કોઈ પણ કામ પહેલાં આપણે કરીએ એના જેવી જ વાત છે કે એક પ્રોપર વર્ક થવું જોઈએ આના ઉપર. તમે પ્રીમિયર ઓર્ગેનાઇઝ કરી લીધા, પણ તમે જે ફેસ્ટિવલ્સ હોય છે એ પણ ઓર્ગેનાઇઝ કર્યા છે, ખાસ કરીને ચિલ્ડ્રન. યસ. મારી એક આઈપી છે, અમદાવાદ ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ. તો એ તમે શું કરો છો એમાં? એટલે હું
આઈ વોઝ એસોસિએટેડ, મેં જેમ કીધું CFSI ચિલ્ડ્રન ફિલ્મ સોસાયટી છે, તો હમણાં ગવર્મેન્ટે મર્જ કરી દીધું છે ફિલ્મ ફેડરેશન જોડે. એટલે મેં બધા ઘણા ચિલ્ડ્રન સિનેમા ઉપર ફેસ્ટિવલ્સ કરેલા છે, અને મને એવું લાગ્યું કે એના ઉપર ઓર્ગેનાઇઝ વેમાં કામ કરું તો એક IP કરવી પડશે. એટલે હું એક ફેસ્ટિવલ કરું છું જે આ વર્ષે 7મું વર્ષ છે, અને ઓલ ઓવર વર્લ્ડથી 40 થી 50 કન્ટ્રીઝથી એન્ટ્રીઝ આવે છે. અરાઉન્ડ 100-200 ફિલ્મ્સ આવે છે, અને અમદાવાદમાં જ થાય. એ અમદાવાદમાં અમે કરીએ છીએ. લાસ્ટ યર અમને NBT નેશનલ બુક ટ્રસ્ટ, મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશનને ઇન્ટરેસ્ટ પડ્યો એટલે એ અમારી સાથે જોડાયું, અને અમે લખનઉ, અમદાવાદ, પૂના, આ 3 જગ્યાએ અમે આ ફિલ્મ ફેસ્ટિવલને લઈ ગયા, ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ. અને આઈ ઓલવેઝ બિલીવ કે ચિલ્ડ્રન સિનેમા ઉપર આપણા દેશમાં બહુ ઓછું કામ થાય છે, એટલે અમે લોકો અમારા ખિસ્સાના પણ મૂકીએ, સ્પોન્સર મળે ના મળે, પણ વી ઓલવેઝ મેક શ્યોર કે ચિલ્ડ્રન ફેસ્ટિવલ જ્યારે કરીએ ત્યારે પિક્ચર ફ્રીમાં હોવું જોઈએ. અમને ડેફિનેટલી AMA, ઉન્મેશભાઈ AMAમાં છે, એમનો પણ અમેઝિંગ સપોર્ટ છે. એટલે હુ એવર આર કમિંગ એન્ડ જોઈનિંગ અસ આર ઓલવેઝ મોસ્ટ વેલકમ, બિકોઝ ચિલ્ડ્રન સિનેમા, બિકોઝ બધાને એમના છોકરાઓને ગેજેટ્સમાંથી ને બહાર લાવવા છે, અને કયા દેશમાં કયો છોકરો કઈ રીતે એની લાઈફ, એ ચિલ્ડ્રન એઝ અ પ્રોટેગનિસ્ટ શું છે, એક આખી ઘટના શું છે, એના ઉપરની વાત છે. અને ક્યારે હોય છે વર્ષમાં? જનરલી ડિસેમ્બર વી ઓલવેઝ ઓર્ગેનાઇઝ, અને વી ઓલવેઝ કીપ ઇટ ફ્રી. અચ્છા, અને ક્યાં હોય છે અમદાવાદમાં? હમણાં 2 વર્ષથી અમે AMA કરતા હતા, લાસ્ટ યર NBT સાથે હતા, એટલે અમે લોકોએ રિવરફ્રન્ટ ઉપર કર્યું હતું. આ વર્ષ જો NBT હશે તો ત્યાં જ જઈશું, અથવા તો ઓફકોર્સ AMA કેન વેલકમ અસ અગેન, તો વિલ ડુ ઇટ એટ AMA. અચ્છા, અને કેટલી મૂવીઝ હોય છે અને કેટલા દિવસનો? અમે 3 દિવસ કરીએ છીએ. સો અલ્ટિમેટલી મને એવું છે કે ગુજરાતી સિનેમા માટે પણ ડેફિનેટલી ઘણા અવોર્ડ્સ થઈ રહ્યા છે. મને એમ છે કે અવોર્ડ્સની સાથે સાથે એક ફોર્મેટ આવે છે, ફેસ્ટિવલ ફોર્મેટ. લેટ્સ વર્ક ઓન અ ફેસ્ટિવલ ફોર્મેટ. સો દેર ઇઝ અ ઇન્ટરનેશનલ ફોર્મેટ કે આપણી IFFI છે કે આ બધી જગ્યાએ એક ફોર્મેટ હોય કે 3 દિવસનો એક સમારોહ થાય. આપણે કેમ સમારોહ નથી કરતા? સમારોહ કરો, પિક્ચરો રાખો, પિક્ચરો બતાડો, એના ડિરેક્ટર સાથે Q&A કરીએ, જૂની પિક્ચરો લાવીએ, નવી પિક્ચરો લાવીએ, ઓપનિંગ ફિલ્મ હોય, ક્લોઝિંગ ફિલ્મ હોય. ફ્રાઈડે આપણે ફર્સ્ટ ક્લાસ ઓપનિંગ કરીએ, કોઈ બોલિવૂડ કે કોઈ ઇન્ડસ્ટ્રીના કોઈ પણ સારકે આપણા ગુજરાતીના જ કોઈ મોટા માણસને બોલાવીએ, અને એક સમિટ જેવું થાય. સેટરડે સન્ડે આપણે સ્ક્રીનિંગ કરીએ, અને લાસ્ટ ડે લેટ્સ ડુ અવોર્ડ. That is my point. Let's club everything together. I am not against any award or anything. આ બધું થવું જોઈએ. Everything is part of it. ઘણી વખત સોશિયલ મીડિયા ઉપર બબાલ થઈ જાય છે, ઇન્ડસ્ટ્રીની બબાલ થાય છે, નેગેટિવ વાત તે. એવરી પબ્લિસિટી ઇઝ અ ગુડ પબ્લિસિટી. એટલે થવી જ જોઈએ, ચર્ચા થવી જ જોઈએ, બબાલ થવી જોઈએ. એટલે આઈ એમ નોટ સેઇંગ બબાલ થવી જોઈએ, બટ માય પોઈન્ટ ઇઝ પોઝિટિવ નેગેટિવ કઈ વિશે ચર્ચા થઈ? જ્યાં સુધી ચર્ચા નહીં થાય ત્યાં સુધી આજકાલ બોલિવૂડમાં તો ટ્રેન્ડ અલગ થઈ ગયો છે. બોલિવૂડની PR એજન્સીઝ અને પબ્લિસિસ્ટ અલગ રીતે વાત કરે છે. પ્રેસ કોન્ફરન્સ થતી હોય ત્યાં બબાલ થતી હોય છે. એ બબાલ પ્રીફિક્સ હોય છે. એવરીથિંગ ઇઝ ફિક્સ્ડ. ક્વેશ્ચન્સ પ્રિસાઇઝલી પૂછવામાં આવે છે. આજે તો એવું છે કે બોલિવૂડની અંદર કોઈ હીરોની માર્કેટ વેલ્યુ ડાઉન થાય છે તો એમના સ્કેમ માર્કેટમાં આવે છે કે વી સ્પોટેડ પેપ્સ, વી સ્પોટેડ ધીસ વિથ ધીસ હિરોઈન બાંદ્રામાં આ જગ્યાએ, અને આ બધું જતું હોય છે. એવરીથિંગ ઇઝ ફિક્સ્ડ. આજકાલ દુનિયા બદલાઈ ગઈ છે. હવે આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઉપર આવીએ પાછા. પ્રીમિયર વગેરે તો થઈ ગયું, પણ ઘણી જગ્યાએ એવું જોવા મળ્યું છે, સાંભળવા મળ્યું છે કે આપણે ત્યાં ગ્રુપિઝમ ઘણું છે. તો તમને એવો કોઈ અનુભવ થયો છે? મને થયા છે ઘણા એવા અનુભવ થયા છે. એટલે નામ લીધા વગર ઓફકોર્સ. હા. એટલે લેટલી આઈ થોટ ચલો એક પ્રોડક્શનમાં આપણે આપણું સ્ટાર્ટ કરીએ છીએ. તો આઈ હેવ બીન રાઇટિંગ સિન્સ લાસ્ટ 4-5 years, and I have my one production house and I want to start a film soon. So that was a failed attempt for me, honestly speaking. I put up some money into it, and when I approach couple of actors, it's like nice film, બહુ જ સરસ સ્ટોરી છે, હું આને પૂછીને આવું છું. It's like I am not answerable. Yes, whoever. So I have to report to him, I have to ask him, and then I have to keep on calling them. ભાઈ શું થયું. અને પેલા જે એમના જે so called mentor, whoever, big boss, when I am calling them, nobody is picking up the call. So આવું પણ થતું હોય છે.
પણ ઠીક છે, it's a business and it's a open market. You cannot ask anybody કે તું મારી જોડે કામ કરે, એને ડિસાઇડ કર્યું છે કે ભાઈ આઈ વિલ વર્ક ઓનલી વિથ ધીસ પ્રોડક્શન હાઉસ, ફાઇન, તો બીજા 10 એવા ઊભા કરવા પડશે. સો ઇન્ડસ્ટ્રીને અત્યારે આવા એક્ટર્સની, બિકોઝ મને એવું લાગે છે કે હજી પોપ્યુલારિટી અને પબ્લિસિટીમાં આપણે અત્યારે આમ ગણવા બેસીએ ને તો આમ આંગળીના વેઢે આપણે અમુક ગણી શકીએ છીએ, એટલા જ છે. એ સિવાય તો આપણે એવા બીજા 100 ઊભા કરવા પડશે. પણ પોપ્યુલર છે, સ્ટાર નથી. એક્ઝેક્ટલી, સી સ્ટાર ઇઝ ડિફરન્ટ, એક્ટર ઇઝ ડિફરન્ટ. એક્ઝેક્ટલી. એટલે અહીંયા એક બીજી પણ ચર્ચા થઈ હતી સિલાવટ સાહેબ સાથે, ઓકે, કે તમે વિચારો કે અમદાવાદની રિક્ષામાં પાછળ પુષ્પાનો ફોટો હશે પણ આપણા કોઈ એક્ટરનો નહીં હોય ગુજરાતી. રીઝન એ સ્ટાર છે, એવું સ્ટારડમ આપણે ત્યાં નથી. સાંભળો, આ કોઈ PR એજન્સી આ પોડકાસ્ટ સાંભળતી હશે ને તો કોઈ એક્ટર આ ફિક્સિંગ કરી નાખશે, 50 પોસ્ટર એના છપાઈ દેશે રિક્ષાની પાછળ. એનીવે, જોક્સ અપાર્ટ, તમારો પોઈન્ટ વેલિડ છે, પણ આવશે. આઈ એમ શ્યોર એ ટાઈમ પણ આવશે. આઈ એમ શ્યોર. અને સી, ઇન્ડસ્ટ્રીને ગ્રો કરવી હશે ને તો આપણે આવા 50 સ્ટાર્સને ઊભા કરવા પડશે જ, ઇન્ડસ્ટ્રીએ જ સપોર્ટ કરવો પડશે. પણ મારો પોઈન્ટ ખાલી એટલો જ છે કે જે લોકો બીજાની લીટી ભૂસવાની કોશિશ કરે છે, હું બધાને એમ કહીશ, બધાની ફિલ્મ સારી, બધાની ફિલ્મ ચાલવી જોઈએ. સપોર્ટ એવરીવન, સપોર્ટ એવરીબડી એન્ડ લેટ્સ રાઇઝ ટુગેધર. એટલે અહીંયા એવું જોવા મળ્યું છે કે એક ગ્રુપની મૂવી હોય તો બીજા ગ્રુપની મૂવીનું કંઈ જ ઇન્સ્ટા સ્ટોરી કે રીલ નહીં બનાવે, પ્રીમિયરમાં જશે, હાય હેલો કોંગ્રેચ્યુલેશન સાથે, પણ બીજે દિવસે જ્યારે એમ કહ્યું કે ભાઈ મેં મૂવી જોઈ, મને ગમી, એ આઈધર ઓર, એવું નથી કે એક જ કરે છે, એ નથી થતું. આ કેવું છે સિદ્ધાર્થભાઈ, કે આ એક ઓપન માર્કેટ છે અને દરેકની એક સાયકોલોજી, હ્યુમન સાયકોલોજી અલગ હશે. એ એને એની રીતે ટ્રીટ કરે છે. આપણે આપણું કામ કરવું, આપણે આપણી રીતે કામ કરવું, અને આ બધી ચર્ચા અને આ બધા ડિસ્કશન થવાના જ છે પાછા. પેલાએ કેમ ના કર્યું એના ઉપર આપણે વિચારવા બેસીશું, એના ઉપર લડાઈઓ થશે સોશિયલ મીડિયા ઉપર. આમ કરતાં જો વસ્તુ મોટી થશે તો લોકો રૂટ સુધી પહોંચશે કે આ બબાલ શું છે. બબાલ શોધતા એ લોકો પિક્ચર સુધી પહોંચશે કે ઓ અચ્છા, આ પિક્ચર માટે બબાલ થાય છે, અચ્છા શું વાત છે. ભાઈ, પિક્ચરને તો ફાયદો થાય છે ને, કરો ને, પણ ઇટ શુડ બી હાર્મલેસ બબાલ. એનો હાર્મલેસ બબાલ થવી જોઈએ. આમ પછી પેલી જે ઘટના થાય છે, યુદ્ધ નથી કરવાના ભાઈ, આપણે સપોર્ટ કરવાનો છે એકબીજાની ફિલ્મને. એવું કહે છે પણ કરતા નથી. યસ. નૈશદભાઈના પોડકાસ્ટમાં એવી વાત થઈ હતી કે ગુજરાતી ફિલ્મને દોડતા ત્રીજા વીકથી એ દોડવાની ચાલુ થાય. રાઈટ. પણ તમે જ કીધું કે 10માંથી 9 પ્રોડ્યુસરની હિંમત સોમવારે તૂટી જતી હોય. રાઈટ. તો એ સોમવારથી ત્રીજા વીક સુધી ખેંચવા માટે કોઈ પ્રકારની માર્કેટિંગ સ્ટ્રેટેજી? એટલે પેશન્સ નંબર 1. બીજું, યુ શુડ હેવ યોર પોકેટ્સ precisely, because absolutely, because you know media is not cheap. આપણને શો પણ મળતા નથી. media buying is not that cheap. That is my point. કે ભાઈ, તમારે મીડિયા ખરીદવું છે, એક સારી પ્રિન્ટ મીડિયાનું કેમ્પેન તમારે કરવું હોય ને, 3 વીક કે 1 મહિનો પિક્ચર ચલાવ્યું હોય તો મિનિમમ ઇમિડિયેટ 15 lakhs to 20 lakhs, because that is very expensive. મીડિયા નેટ જે આજકાલ આવી ગયું છે, મીડિયા નેટ ઇન્ડિયાની અંદર ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ સ્ટાર્ટ કર્યું છે. મીડિયા નેટ ઇઝ બેઝિકલી અ પેડ મીડિયા. જ્યારે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા સ્ટાર્ટેડ ધીસ, everybody opposed, long back I'm talking about. And then at this moment, everybody's into MediaNet. Everything is set, everything is fixed. તો કરો, fine. તો તમે બજેટિંગ રાખો, પ્લાનિંગ રાખો, નોટ ઓનલી એડવર્ટાઇઝમેન્ટ્સ, એડિટોરિયલ સ્ટોરીઝ છે, આ બધી વસ્તુ જવી જોઈએ. બીજા મેં કીધું પણ શોઝ નથી મળતા. સી, એ વસ્તુ કેવી છે કે એ ડિસ્ટ્રીબ્યુશન પ્લસ એક્ઝિબિટરની એક ઘટના છે કે ભાઈ, આ એક હું દુકાન લઈને બેઠો છું, મારી પાસે 5 પ્રોડક્ટ છે, ફોર એક્ઝામ્પલ 5 ચોકલેટ છે, એમાં 2 અલગ કંપની બનાવે છે, 2 અલગ કંપની બનાવે છે, અને બીજી કોઈ અલગ કંપની બનાવે છે. ડિમાન્ડ ફક્ત એક જ કંપનીની છે, એટલે પેલો દુકાનદાર એ જ પ્રોડક્ટ આગળ રાખશે. એક્ઝિબિટરને તો એના સીટ્સ કેટલી ભરાઈ, સમોસા પોપકોર્ન કેટલા ગયા, એના ઉપર ઇન્ટરેસ્ટ છે, નહીં ફિલ્મ ઉપર. તો હી વિલ ડૂ હિઝ બેસ્ટ ટિલ મંડે. મોમેન્ટ
એને ખબર પડી કે ભાઈ આ વસ્તુ છે, એટલે એ પ્રેશર આવશે ડિસ્ટ્રીબ્યુટર ઉપર, એટલે ડિસ્ટ્રીબ્યુટર ઓલ્સો કેનોટ ડુ એનીથિંગ. ઇફ ફિલ્મ ઇઝ વીક, ફિલ્મ કેનોટ ડુ વેલ, હેઝ ટુ લીવ. આ દુનિયા એ જ છે કે ઇફ તમે આ સ્ટેપ આઉટ થયા એટલે પાછળ બીજો ઊભો જ છે, એટલે આ વસ્તુ થવાની જ છે. એટલે ઇટ્સ અ લેસન ફોર એવરીબડી. પણ સારી ફિલ્મ હોય તો એને પુશ કરવું ડેફિનેટલી જરૂરી છે, ધેન ઇટ વિલ સ્ટેન્ડ. અને અત્યારે એક ડિફિકલ્ટ સ્ટેજ છે. મેં જેમ કીધું કે ઇટ્સ અ ફિલ્ટરેશન પ્રોસેસ. અને આઈ એમ શ્યોર તમારા જેવા પોડકાસ્ટ, રિવ્યૂઝ આ બધા વધવા જોઈએ. આઈ એમ શ્યોર, આઈ એમ નોટ અગેન્સ્ટ રિવ્યુઅર્સ ઓર ઘણા બધા એકબીજાને આમ સોશિયલ મીડિયા ઉપર તલવારો ખેંચાઈ જાય છે કે તે ચાલ મારા પિક્ચર વિશે આવું લખ્યું, આ લખ્યું. કરવા દો ને ભાઈ, ઇટ્સ અ ઓપન માર્કેટ, એવરીબડી વિલ રાઇટ. અરે પેલો બિચારો બોલે છે, લખે છે, તો તારી પિક્ચર વિશે કંઈક ચર્ચા થાય છે, પ્રચાર થાય છે. હું તો કહું છું કે 100 રિવ્યુઅર હોવા જોઈએ બીજા, એન્ડ દે ઓલ શુડ ડુ રિવ્યુ ઓફ ધ ફિલ્મ. હાઉસવાઇફ શુડ ઓલ્સો કમ આઉટ વિથ ધ રિવ્યુઝ. એવરીવન શુડ ડુ ઇટ. અને રેડિયોમાં આઈ વોન્ટ ટુ પોઈન્ટ આઉટ, રેડિયોમાં જ્યારે એક જમાનામાં રિવ્યૂ થતા હતા ફિલ્મોના, તમે બોલિવૂડના રિવ્યૂઝ કરો છો, તો કેમ ગુજરાતી ફિલ્મના રિવ્યૂઝ તમે નથી કરતા? I want to ask this question to all the, RJ or radio programming team. Why don't you do this when they are inviting you, whoever? ચલો ભાઈ, કોઈના કોઈ સર્કલમાં તમને ઇન્વાઇટ કરીએ છીએ તો તમે એટલીસ્ટ ફિલ્મ વિશે કંઈક તો બોલો, કંઈક તો લખો. તમને ખરાબ છે તો ખરાબ બોલો ને ભાઈ. બટ ઇટ્સ અ પેકેજ. You can buy reviews. You can buy stars. Everything is possible. બટ ગુજરાતની અંદર મને તકલીફ એ થાય છે કે ગુજરાતની અંદર રહેવા છતાં ગુજરાતનું એક પણ વર્નાક્યુલર છાપું રિવ્યૂ નથી કરતું. દિવ્ય ભાસ્કર has started reviewing some times back. They have stopped. Why they have stopped? I don't know. So nobody is doing this review when you are having a large circulation, large Gujarati connect. Why? Times of India, being an English media, is doing a review. Of course, they are doing it online, and I have recently heard that now they are going to start in print also. So Times will do the print review also, online review also, because review is important. Of course. Because that review will be most important for them to boost up on their social media. They will write on Book My Show critics review. પેપર એડ છે એની અંદર એ લોકો લખશે. આપણે જોઈએ જ છે કે બોલિવૂડની અંદર ફલાણાએ કીધું, આણે કીધું, 3 સ્ટાર 4 સ્ટાર. તો આ બધી વસ્તુ આ જરૂરી છે બેઝિકલી. તમને તો હવે અનુભવ એટલે હોય જ. મેં એવું ઘણી જગ્યાએ સાંભળ્યું કે એક્ટર કે એક્ટ્રેસને સાઇન કરવા જાય કોઈ પ્રોડ્યુસર, પહેલો તો એમ જ કે જો ભાઈ બેન આપણું બજેટ ઓછું છે, બરાબર? રાઈટ. તો ઇન જનરલ, અને આ બહુ ટૂંકો જ આપણે જવાબ જોઈએ, ગુજરાતી ફિલ્મોનું બજેટ શું હોય છે? વેરીઝ. મેં 25 લાખમાં પણ લોકોને જોયા છે કે પિક્ચર બનાવીને મૂકી દીધી છે. 10 કરોડના પણ બજેટ હોય છે. આપણે એમના એસેસમેન્ટ સુધી નથી પહોંચ્યા. પણ આ બેઝિકલી કેવું છે કે આ એક પરસેપ્શન બિલ્ડ કરવાની વાત છે, વિચ ઇઝ રિક્વાયર્ડ ઓલ્સો. કેમ કે આપણે પણ બોલિવૂડમાં જોતા આવ્યા છે કે ભાઈ 800 કરોડનું બજેટ હતું આ ફિલ્મ. એટલે એવું આપણે ત્યાં કેમ જાહેર નથી થતું કે ભાઈ અક્ષય કુમારની XYZ મૂવી છે તો એનું બજેટ 120 કરોડ હતું? આ બધી સાચા ખોટા જે હોય આંકડા, એવું આપણે બહાર કેમ નથી આવતું? બહાર તો બોલિવૂડમાં પણ નથી આવતું. આવું ક્યાંક ચર્ચા તો ચાલતી હોય છે. ચર્ચા બોલિવૂડમાં પણ ચાલે છે. સાંભળો સાહેબ, ચર્ચા બોલિવૂડમાં પણ ચાલે છે, પણ કોઈની બેલેન્સ શીટ બહાર નથી આવતી. એટલીસ્ટ વાત તો થાય છે. મારો કહેવાનો મતલબ એ છે, એવું આપણે ત્યાં નથી. હા, એટલે એ પ્રોડ્યુસર ઉપર પછી ડિપેન્ડ થાય કે કોઈ દિવસ ક્યાંય નહીં. એ કસુંબો માટે કહેવાતું હતું કે 12-15 કરોડની મૂવી છે. રાઈટ. પણ એ એટલીસ્ટ બહાર તો આવ્યું હતું. પછી એ શું કમાયું શું ને એ જુદી વસ્તુ. એ સિવાય કોઈ મેં ફિલ્મની વાંચી સાંભળી કે આનું બજેટ આટલું છે. એક પ્રસરાવ તો ખરા, કદાચ એવું થાય કે ઓહો આટલું મોટું બજેટ છે તો પિક્ચર જોવા જઈએ. પણ હમણાંનું કેવું છે કે આ બજેટ આટલું છે એના બેઝિસ ઉપર કોઈ પિક્ચર જોવા નથી જતું. પણ જો ફિલ્મ રિલેટેડ તમારે તમારા ગિમિક્સ કાઢવા પડશે. ધ હાઈએસ્ટ એક્સપેન્સિવ ફિલ્મ, અચ્છા અહીંયા જઈને શૂટ કરી છે, અચ્છા આની અંદર અમે આ વસ્તુ યુઝ કરી છે. આ બધી વસ્તુ પાર્ટ ઓફ PR. વેન યુ આર ગોઈંગ ઓન અ ફ્લોર, ત્યારથી લઈને તમારે આ બધા અંદરથી
આ બધી વસ્તુઓ કાઢવી પડશે. આ કાઢી અને તમારે આની PR સ્ટોરીઝ બિલ્ડ કરવી પડશે. બરાબર. યુ હેવ ટુ વર્ક ઓન ઇટ, વિચ ઇન્ક્લુડ્સ ધીસ ઓલ્સો કે ધ હાઈએસ્ટ એવર એક્સપેન્સિવ ફિલ્મ, પહેલા દિવસથી આ હતું, આ રીતનું હતું. આ બધી સ્ટોરીઝને પહેલાંથી જ બિલ્ડ કરીને માર્કેટમાં નાખવી પડશે. બિકોઝ જ્યાં સુધી તમે આ નહીં કરો ને ત્યાં સુધી આ પરસેપ્શન બિલ્ડ નહીં થાય. ઓ અચ્છા આ મેં ક્યાંક જોયું હતું, કંઈક સાંભળ્યું હતું, અચ્છા આ ફિલ્મમાં આ રીતનું છે, આ ફિલ્મમાં આ રીતનું, એન્ડ ધેન 3-4 મહિના પછી એ ફિલ્મનું તમે આઉટડોર જુઓ છો અને દેટ વિલ કનેક્ટ યુ. એક્ઝેક્ટલી. સી ધીસ આર અત્યારે ડોટ્સ. શું થાય છે કે 15-20 દિવસ પહેલા એક્ઝેક્ટ. જ્યારે આમ આવે ને કે ભાઈ ફલાણી તારીખે આનું ટીઝર હશે, અચ્છા આ મૂવી બને છે. હા, એટલે આ બધા છે ને, આ બધા ડે ડોટ્સ. 1 શૂટિંગથી શરૂ થઈ જવું યસ, જોઈએ. આ ડોટ્સ કનેક્ટ થશે ત્યારે એક સ્ટોરી બિલ્ડ થશે. ત્યારે સ્ટોરી બિલ્ડ થશે ત્યારે મારું મગજ મને એમ કહેશે કે ભાઈ તું આ પિક્ચરનું ટ્રેલર શોધ અને જો. એ 2 મિનિટનું પિક્ચરનું ટ્રેલર હું જોઈશ, શોધીશ, અને દેન એ મારી એક અંદરથી આઈ વિલ ડિસાઇડ કે યાર આઈ વોન્ટ ટુ ગો એન્ડ સી ધ ફિલ્મ. મેજોરિટી એવું થતું હોય છે કે ફિલ્મના ટ્રેલર અને પોસ્ટર ઉપરથી આપણે જનરલી, પહેલાં મારા પડોશીએ મને આવીને કીધું એ પહેલાં આપણે નક્કી કરતા હોય છે કે ભાઈ આ જોવા જેવું છે, કંઈક લાગે છે, કંઈક દમ છે. આ રીતની એક વસ્તુ છે. આ બધું બિલ્ડ થવું જોઈએ. પરસેપ્શન બિલ્ડિંગ નોબડી ઇઝ ડુઈંગ. ગુજરાતી મૂવી ઇન્ડસ્ટ્રીમાં પણ હવે પેપ્સ આવી ગયા છે. હા, એ તો તો એ શું છે, એટલે શું એ કલ્ચર મદદ કરે છે? હા, મને લાગે છે કે આ પેપ્સ આવી ગયા છે. અગેન એ દરેક પોતપોતાની એક ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ ઉપર કામ કરશે. એટલે ઇટ્સ અ ઓપન માર્કેટ. મેં ઘણા પેપ્સના જોયા. અચ્છા તમે અહીંયા આયા, કેમ ગયા, એને હજી ફિલ્ટર કરવાની જરૂર છે. આ ફિક્સ હોય છે, તમે શું માનો છો? મેજોરિટી ફિક્સ જ હોય છે. ઓફકોર્સ મેજોરિટી ફિક્સ હોય છે. ઇટ્સ ફિક્સ. અને દે આર ઓલ્સો પેડ ના. સી આજે હું તમારું પોડકાસ્ટ એક લેવલ ઉપર સિદ્ધાર્થભાઈ પહોંચી જશે, એટલે સિદ્ધાર્થભાઈની પાસે મારે પછી આવવું હશે તો સિદ્ધાર્થભાઈ ઓફકોર્સ મને કહેશે કે મારા પોડકાસ્ટમાં સામે બેસવું હોય તો સાહેબ ધીસ ઇઝ ધ અમાઉન્ટ. તો પેપ્સની અંદર જે અપકમિંગ એક્ટર્સ છે એ બિચારાને કંઈક પબ્લિસિટી કે સી ઇટ્સ અ PR ગેમ. ઇટ્સ અ PR ગેમ. સો સર્ટન થિંગ્સ આ ઓફકોર્સ પેપ્સને પણ એનો ધંધો ચલાવવો હશે ને બી એનું ઘર ચલાવવું હશે. રાઈટ. સો ઇટ્સ અ કમર્શિયલ થિંગ ઓલ્સો. એની સાથે જે ઓલરેડી એ લેવલે પહોંચી ગયા છે એને એની જરૂર નથી. રાઈટ, દે આર ઓલરેડી એસ્ટાબ્લિશ. સો પણ હા, ડેફિનેટલી પેપ્સનું એક જે સ્ટાન્ડર્ડ જે છે એક સ્કેલ ઉપર લાવવું પડશે કે જેમાં સી એવરીથિંગ ઇઝ સ્ટોરી બેઝડ. તમે કેટલી સ્ટોરી બિલ્ડ કરો છો તમારી નાની વાતમાં પણ, 1 મિનિટની વાતની અંદર, વિચ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બટ એનીવે, આપણે નોટ હિયર ટુ ગીવ એનીબડી અ જ્ઞાન ઓર બટ ફિલ્ટરેશનની જેમ વાત કરી, જેમ ઇમ્પ્રૂવ થવાનું છે. બિકોઝ આજે હું પણ ઇફ આઈ ડોન્ટ ફિલ્ટર માય સેલ્ફ, આઈ કેનોટ સ્ટેન્ડ. બરાબર. I cannot stand. So, and the world is moving so fast. The life is going so fast. It's a cutting edge. Look at how the AI is fast. AI is venturing into film industry. Hollywood is already after it. Of course, AI will venture into a lot of other verticals, medical, education, બધાની અંદર. પણ એન્ટરટેનમેન્ટમાં બહુ ફાસ્ટ રીતે ગ્રો થવાની છે. ઇન્ડિયાની પહેલી AI ફિલ્મ ઇઝ ગોઈંગ ટુ બી રિલીઝડ ઇન મે. નો ડાઉટ ફિલ્ટરેશન એમાં પણ થશે. ટેકનોલોજી એક અલગ લેવલ ઉપર જશે. આઈ એમ શ્યોર ગુજરાતી ફિલ્મો પણ આવશે, બીજી બધી ફિલ્મો પણ આવશે. AI will definitely help. AI is not going to replace the manpower, but એનું એક લેવલ અલગ રીતે થશે. હિન્દી ફિલ્મો મોટે ભાગે 4-5 મહિનામાં OTT પર આવી જાય છે. રાઈટ. સાઉથની તો મારા ખ્યાલે બહુ જલ્દીથી આવે છે. ગુજરાતી ફિલ્મોને આવતા વરસ 2 વરસ, અમુક તો પછી આવતી જ નથી. ઓફકોર્સ હશે જે એકબીજાની અપેક્ષાથી નહીં થતું હોય ફાઇનાન્શિયલી સેટ. પણ શું તમને લાગે છે કે જો ગુજરાતી ફિલ્મો તરત OTT પર આવે, રિગાર્ડલેસ ઓફ રિઝલ્ટ ઓન બોક્સ ઓફિસ, રાઈટ, તો કંઈક ઇન્ડસ્ટ્રીને સારો બૂસ્ટ મળે કે ઓકે અહીંયા હું નથી જોઈ શક્યો, અહીંયા આવી ગયું છે તો હું જોઉં? ના, એટલે મેં હમણાં મને ક્યાંકથી એવા રિપોર્ટ્સ ક્યાંક મળ્યા હતા, કોઈક નેશનલ OTT હશે, ત્યાં એવા ક્વેશ્ચન આન્સર, somebody went there to sell the film. ગુજરાતી ફિલ્મ. ઓકે. ત્યારે એના જે પ્રોગ્રામિંગ વાળો માણસ હતો એણે એનાલિસિસ કાઢીને એણે મૂકી કે ભાઈ મારા OTT પ્લેટફોર્મ ઉપર
ગુજરાતી ઓટીટીની વાત નથી કરતો, મારા હા, ઓટીટી national. પ્લેટફોર્મ ઉપર તમારું આટલું ગુજરાતી કોન્ટેન્ટ છે છતાં એની વેલ્યુ જુઓ તમે, રિપીટ વેલ્યુ કે એના કેટલા લોકો એને જોયું છે. ફ્રીમાં પડી હોવા છતાં આપણી ઓડિયન્સ એને એટલું નથી જોતી, ફેક્ટ વાત છે. તો ત્યારે એક બાઇંગ ઓછા લેવલે થાય છે. મોટી ઓટીટી હશે, નેશનલ કે ઇન્ટરનેશનલ ઓટીટી હશે, દે વિલ નોટ બાય, ઓર ઇફ દે વિલ બાય, જો ફિલ્મ એક લેવલે પહોંચી હશે, નેશનલ એવોર્ડ કે કંઈક મળી હશે તો એની એક વેલ્યુ ત્યાં આવશે. અધરવાઇઝ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. અને બાકી તમે ગુજરાતી ઓટીટી પાસે જશો તો ઓફકોર્સ પહેલું એસેસમેન્ટ આવશે કે વોટ હેવ યુ ડન ઓન બોક્સ ઓફિસ, તમે બોક્સ ઓફિસ ઉપર શું કર્યું છે. બોક્સ ઓફિસ ઉપર ફિલ્મ ભલે સારી હશે, ફિલ્મ હેઝ નોટ ડન એનીથિંગ ગ્રેટ, ફિલ્મ નહીં ચાલી હોય તો ઓટીટી વિલ નોટ ગીવ યુ, ગુજરાતી ઓટીટી વિલ નોટ ગીવ યુ દેટ, એટલે એ જે તમે એક્સપેક્ટ કરીને બેસો છો એ તમને નહીં મળે, ઓફકોર્સ નહીં મળે. અને એમાં ઓટીટીનો પણ વાંક નથી, બિકોઝ એને પણ એનું એક સબસ્ક્રિપ્શન બેઝ કાઢવું હશે. સો અલ્ટિમેટલી ઇટ્સ અ બિઝનેસ, બધા સર્વાઈવલ ઉપર બેઠા છે. અર્થ એવો હતો કે આઉટ ઓફ સાઇટ આઉટ ઓફ માઇન્ડ થઈ જાય, રાઈટ. એના કરતાં જો આવી જાય તો કદાચ એ મૂવી જોઈને કોઈકને કે ના તો પછી આપણે થિયેટરમાં પણ જોવા જઈ શક્યતા જવું જોઈએ. રાઈટ. એવું થઈ શકે. હા, એટલે એ એટ ધીસ મોમેન્ટ પેલું એક વિશેષ સર્કલ કે કયું પહેલું પતે, યસ કોણ પહેલો ઘા કરે એના જેવું. અને આપણે એક તો આપણી આદત કેવી છે, ઓનેસ્ટલી એમાં હું પણ આવી ગયો કે ભાઈ ચલ ને આવશે એટલે જોઈશું ઓટીટી ઉપર, આ એક ઘટના છે. હિન્દીમાં તો થાય જ છે. સો આના માટે તમારે એક ગ્રેન્જર સ્કેલ ઉપર કામ કરવું પડશે. A grandeur scale is theatrical experience. If you don't give material to your audience of theatrical experience, તમે ડ્રામા પ્રેઝન્ટ કરશો થિયેટ્રિકલ એક્સપિરિયન્સ ઉપર તો નહીં ચાલે સાહેબ. એ તો હું મારા 6 ઇંચના મોબાઈલમાં પણ જોઈ લઈશ, ત્યાં મને એ થિયેટ્રિકલ એક્સપિરિયન્સ માટે હું જાઉં છું. સો યુ નીડ ટુ વર્ક ઓન ઇટ. દેટ ઇઝ ધ રીઝન વી કેનોટ કન્ડેમ. મેં ઘણી વખત ઘણા એક્ટરોને જોઉં છે, આપણી ગુજરાતી પ્રજા પિક્ચરને નથી સપોર્ટ કરતી. સાહેબ એક મિનિટ રિલેક્સ, શાંતિ રાખો. ગુજરાતી પ્રજા તો કરે જ છે, પણ તમે એને એ આપો, તમે એ માલ આપો એને થિયેટર સુધી લઈ જવા માટેનો. તમે આપશો તો એ જશે પબ્લિક, આપેલું જ છે પબ્લિકે ભૂતકાળમાં, તો તમે આપો, તમે એ સ્કેલ બતાડો તો પબ્લિક જશે. સો લેટ્સ નોટ કન્ડેમ પ્રજા. આપણી પ્રજા તો ઉપરથી તમે ગુજરાતી, તમે સ્માર્ટ, તો પ્રજા તો એનાથી સ્માર્ટ રહેવાની જ છે, રાઈટ. અને ગુજરાતીઝ આર વેરી સિલેક્ટિવ. આપણે બી છીએ એટલે આપણને ખબર જ છીએ. છેલ્લો સવાલ. યસ. તમારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એઝ અ હોલ યસ એક લાઇનમાં કોઈ એડવાઇસ આપવી હોય તો તમે શું આપો? એડવાઇસ તો નથી આપી, પણ વોટ આઈ હેવ ઓબ્ઝર્વડ, પ્રોફેશનલિઝમ ઉપર કામ કરવું પડશે. એન્ડ દેન ઇફ યુ આર અ પ્રોડ્યુસર, ઇફ યુ આર અ સિસ્ટમ, તો તમે બધાને ઇક્વલી ટ્રીટ કરો. કોઈના પૈસા બાકી ના રાખો, કોઈના પણ પૈસા તમે એક્સક્યુઝ ના આપો, તમે કોઈને લૂંટી ના લો. એવો બધા નથી કરતા, પણ એ જે કરે છે લોકો એક્સક્યુઝ કાઢે છે પછી કે મારી પિક્ચર નથી ચાલી, કે આ છે કે એના તમે હોર્ડિંગ બરાબર નહોતા લગાવ્યા. મને તો એવા કેટલા અનુભવો છે, પણ એનીવે એની ચોપડી આપણે લખીશું ત્યારે એ કરીશું. પણ લેટ્સ બી ગુડ હ્યુમન. એટ ધ એન્ડ ઓફ ધ ડે લેટ્સ બી ગુડ હ્યુમન. લેટ્સ ડુ ગુડ બિઝનેસ અને ગુડ કર્મા, સારું કરીએ અને આપણે એકબીજાને સપોર્ટ કરીએ. લેટ્સ એવરીવન ગ્રો. બધા જ ગ્રો કરે, બધાની જ પિક્ચર ચાલે. અને સાથે સાથે મીડિયાને પણ આપણે એ જ વસ્તુ મારે કહેવાની છે કે કમ વન સ્ટેપ ફોરવર્ડ બોસ. બહુ છાપ્યું તમે બોલિવૂડ, તો યુ પ્લીઝ સ્પેર હાફ પેજ ઓફ ફૂલ પેજ. ફૂલ પેજ તો બહુ થઈ જશે, હાફ પેજ તો આપો તમે. એટલીસ્ટ તમે બધા દિવસ ના આપો તો ફ્રાઈડે સેટરડે સન્ડે આપો. તમે લખો. ઓફકોર્સ અમદાવાદ ટાઈમ્સ બિંગ અ ઇંગ્લિશ મીડિયા ઇઝ ડુઈંગ ઇટ, બટ ઓવરઓલ અમદાવાદ ટાઈમ્સ અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનું સર્ક્યુલેશન કમ્પેર ટુ ગુજરાતી વર્નાક્યુલર ઇઝ નેગ્લિજેબલ. ઇંગ્લિશ મીડિયા કેટલા વાંચે છે? આઈ હેડ સ્પેન્ડ માય મોસ્ટ ઓફ ટાઈમ ઇન પ્રિન્ટ મીડિયા, સો આઈ નો દેટ. જો ગુજરાતી મીડિયા 10 લાખ છાપા વંચાતા હશે તો માંડ 80,000 ઇંગ્લિશ મીડિયા વંચાતું હશે, અને દેટ ટુ એઝ અ સેકન્ડ પેપર.
તો જેના ઘરે ગુજરાતી આવે છે એના ઘરે ઇંગ્લિશ તો આવે જ છે, એટલે ઇંગ્લિશ પેપર ઇઝ ટ્રીટેડ એઝ અ સેકન્ડ પેપર. રાઈટ. તો ગુજરાતી મીડિયા, ગુજરાતી પ્રિન્ટ મીડિયા શુડ કમ ફોરવર્ડ, FM રેડિયો શુડ કમ ફોરવર્ડ. લેટ્સ રાઇઝ ટુગેધર. સિમ્પલ. તો બસ મારા ખ્યાલથી લગભગ બધા જ વિષયોને આપણે આવરી લીધા છે. યસ યસ. અને ચેતનભાઈની જે કંઈ પણ સલાહ કહો કે જે કંઈ વાત છે એને અમલમાં મૂકવામાં આવે અને આપણી ફિલ્મો વધુ ને વધુ લોકો સુધી પહોંચે એવી આશા. ડેફિનેટલી. અને એક વખત જામનગર કે ભરૂચમાં બેસીને પણ મૂવી જોવાની તક મળે એ હદ સુધી જાય આપણી. Definitely જશે. I'm sure it's rising. Industry is rising, and everyone, if get together, things will happen nicely. પ્રીમિયર થવા જોઈએ, દરેક પિક્ચરના પ્રીમિયર થવા જોઈએ, હજી અવોર્ડ્સ થવા જોઈએ, બટ અવોર્ડ્સની સાથે એક ફિલ્મ ફેસ્ટિવલ ફોર્મેટ પણ આવી જોઈએ, ફિલ્મ એપ્રિશિએશન કોર્સ. હજી અહીંયા આગળ આપણે કંઈક કોઈકને કંઈક શીખવું હોય તો એને મુંબઈ જવું પડે છે, વર્કશોપ કે બધી આ બધી વસ્તુ. સી ધીસ ઓલ થિંગ્સ આર કનેક્ટેડ ટુ ધ ઇન્ડસ્ટ્રી. એવરીથિંગ શુડ ગ્રો. દેટ ઇઝ હાઉ ઇન્ડસ્ટ્રી વિલ વર્ક, એન્ડ દેટ પેરેલલ જે સ્કિલ્ડ વર્કર્સ છે દે વિલ બી ઓલ્સો દેર. તો એક નેક્સ્ટ લેવલે જઈશું. આશા છે તમને આ પોડકાસ્ટનું આ પાનું ગમ્યું હશે, અને એમના વતી જ હું કહી દઉં કે હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ કરી દેજો. ચેતનભાઈ કાયમમાં જુએ છે. રિવ્યૂ કાર વિશે મારે પૂછવું હતું પણ એમણે સામેથી કહી દીધું કે રિવ્યૂ તો થવા જ જોઈએ, એટલે મારે કોઈ પ્રશ્ન પૂછવાની જરૂર ન રહી. ચેતનભાઈ થેન્ક્સ અગેન. સિદ્ધાર્થભાઈ, થેન્ક યુ વેરી મચ. યસ. અને આશા છે આ સ્પ્રેડ થાય વર્ડ અને આપણી ઇન્ડસ્ટ્રી ગ્રો કરે. યસ યસ યસ. બસ, તો કેવું લાગ્યો આ પોડકાસ્ટ તમે નીચે કમેન્ટમાં જરૂર કહેજો. આવતા પોડકાસ્ટ માટે ફરીથી મળીશું. ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.